આપનું સ્વાગત છે. આજે ગિરનારી મંડળનો 125મો વેબિનાર છે. આપના વક્તા છે ડોક્ટર કિશોરભાઈ ગુંજાણિયા સાહેબ, જેઓ આપણને પંચગવ્યની ઉપયોગિતા વિશે માહિતી આપશે. અગાઉ ગાયોના વિવિધ પ્રકારો વિશે માહિતી આપી હતી. આજે પંચગવ્યની ઉપયોગિતા વિશે માહિતી આપશે, એટલે ગૌધન ભાગ 2. હું ડોક્ટર કિશોરભાઈ વલગાણીયા સાહેબને વિનંતી કરું કે તેઓ પોતાનું વક્તવ્ય હવે શરૂ કરી શકે છે. નમસ્કાર સર. જય ધન્વંતરી. નમો ગોભ્યો શ્રીમતીભ્યો સૌરભ્યો ચ નમો બ્રહ્મસુતાભ્યો ચ પવિત્રેભ્યો નમો નમઃ. આજે ગિરનારી મંડળનો પંચગવ્યનો ભાગ 2 નો વેબિનાર રજૂ કરી રહ્યો છું. ગિરનારી મંડળના સર્વે સભ્યશ્રીઓ તેમજ મુખ્ય આયોજક મિતલિયા સાહેબ અને સાઇટ પ્રેઝન્ટિંગ કરવાવાળા કૃણાલભાઈ સોલંકી, સર્વે સભ્યોને હું જય ગૌ માતા કહી અને આજનો આ સેમિનાર શરૂ કરી રહ્યો છું. કૃષ્ણ ભગવાનની સાથે ગાયનો સંબંધ, આ પેલું ચિત્ર આપેલું છે. ગાયને સારા ઘરેણા પહેરી શણગારી અને દરરોજ 11,000 ગાય શ્રી કૃષ્ણ ભગવાન દરરોજ દાનમાં આપતા હતા, તો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. કૃષ્ણ ભગવાન ગાયોને ચરાવવા માટે 11 વર્ષ સુધી ઉઘાડા પગે જંગલોમાં જઈ અને એમને એ કાર્ય સંપન્ન કરેલું. અને પૂર્વજન્મની અંદર રામા અવતારમાં જે લોકો ઋષિ મુનિઓ અને ભક્તો હતા એ બધા ગો અને ગોપી સ્વરૂપમાં ત્યાં બિરાજમાન થયેલા અને ત્યાં કૃષ્ણ ભગવાને બધાને સારી રીતે પ્રેમ ગૌના સ્વરૂપમાં આપેલું. નેક્સ્ટ પ્લીઝ. આ પંચગવ્ય છે. 5 ગાયોના તત્વો: ગાયનું દૂધ, ગાયનું દહીં, ગાયનું ઘી, ગાયનું ગોબર અને ગૌમૂત્ર. આ 5 તત્વોને પંચગવ્ય કહેવામાં આવે છે. આ 5 તત્વો વધુમાં વધુ કાર્ય કરે છે. નેક્સ્ટ પ્લીઝ. ગાયના દૂધ ઉપરનું આ કાર્ય આપેલું છે કે ગાયનું દૂધ શું કામ કરે છે. પૃથ્વીનું અમૃત કોઈ હોય તો એ ગાયનું દૂધ છે. ચરક સંહિતા સૂત્રસ્થાન અધ્યાય 27માં ગાયના દૂધના 10 ગુણો વિશે વાત કરેલી છે. જેમ કે મધુર એટલે મીઠું, શીતળ એટલે ઠંડુ, મૃદુ માદવકર, સ્નિગ્ધ ચીકણું, બૃહદ ભારી, સક્ષણ એટલે સ્નેહયુક્ત, પિછીલ ચોટવાવાળું, ગુરુ એટલે વજનદાર, મંદ એટલે ધીમું, પ્રસન્ન એટલે પ્રસન્નતા આપનાર ગુણોમાં છે. એટલે શરીરના 7 ધાતુ આપણે ત્યાં આવેલી છે: રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજા, શુક્ર. આ બધી ધાતુઓનું પોષણ આ ગાયનું દૂધ કરે છે. એ ઉપરાંત શુક્ર સિવાયનું પણ આભા મંડળો, જેને ઓજ આપણે કહીએ છીએ, ઓરા, એનું તેજ જેને કહીએ છીએ. દરેક વ્યક્તિ કે મહાપુરુષો કે સિદ્ધ પુરુષો કે ભગવાનના ફોટાની આજુબાજુ ઓરા હોય છે. ઓરાનો હવે માપવા માટે ઓરા મીટરો પણ આવી ગયા છે. એટલે જેટલી ઓરા વધારે હોય તેટલી તેનો આભા મંડળ વધારે થઈ શકે અને એનાથી એને સત્વ ગુણની વૃદ્ધિનો ખ્યાલ આવી શકે. તો ઓરા વધારવા માટે પણ ગાયનું ઘી દૂધ બહુ ઉત્તમ ગણાતું. ગાયત્રી પરિવારના શ્રી શર્માજીએ 24 વર્ષ સુધી એકલા ગાયના દૂધથી ગાયત્રી માતાનું અનુષ્ઠાન કરેલું હતું, એવો પણ ઉલ્લેખ છે. જેટલા 20ના ગુણો છે એનાથી ઉલટા ગુણ બધા ગાયના દૂધમાં આપેલા છે. ગાય હોવી જોઈએ ભારતીય વસ્તી, દેશી ગાય, પછી કોઈ પણ રાજ્યની હોય તો બધી દેશી ગાયોના ગુણના દૂધના ગુણ એક સરખા જ છે. એમ મેં વાત કરી ચરક સંહિતાની અંદર, અલગ અલગ શાસ્ત્રની અંદર અલગ અલગ સંહિતાઓમાં પણ ગાયના દૂધનું વર્ણન છે. ચરક સંહિતામાં આગળ ઉપર 25મા અધ્યાયમાં ગોક્ષીરમ ક્ષીરાણમ શ્રેષ્ઠ કહેતી, એટલે કુલ 8 દૂધ હોય છે, એમાંથી શ્રેષ્ઠ દૂધ ગાયનું હોય છે. યુધિષ્ઠિર ને પ્રશ્ન મહાભારતમાં યક્ષ પૂછે છે કે શ્રેષ્ઠ શું છે, તો ત્યારે કે છે ગવામ દૂધ શ્રેષ્ઠ. આ રીતે એને વાત કરે છે. સુશ્રુત સંહિતામાં પણ અધ્યાય 45માં ભારતીય વંશ દેશી ગાયના દૂધનું વર્ણન કરે છે, જે દૂધ મળ બાંધનાર, ચીકણું, ભારી, રસાયણ, રક્તપિત્ત જેવા રોગોને મટાડે છે. શીતળ, મધુર, સ્વાદ આપનાર, પરિણામે મધુર હોય છે, જીવનવર્ધક છે.
અને વાતપિત્ત રોગોનો નાશ કરે છે. એ રીતે અષ્ટાંગ હૃદયમાં પણ રેફરન્સ મળે છે. ગવ્ય ક્ષીરમ ધ્રુતમ શ્રેષ્ઠ, એટલે ગાયનું ક્ષીર એટલે દૂધ અને ઘી બંને શ્રેષ્ઠ છે. ભારતીય દેશી ગાયનું દૂધ ઘી એ સર્વશ્રેષ્ઠ માનેલું છે. એ રીતે અલગ અલગ શાસ્ત્ર જેમ કે ધન્વંતરી નિગુંટુ ની અંદર પણ ગાયનું દૂધ મંદાગ્નિ કૃષ એટલે નબળાઈ, અતિસાર એટલે ઝાડા વારંવાર થતા હોય તેવા, ઉત્સાહ અગ્નિવર્ધક, ટીપન મધુર અને વાત નાશક બતાવેલું છે. ઉપરાંત બળકારક, હૃદય માટે હિતકારી, બુદ્ધિવર્ધક, આયુષ્યવર્ધક, વીર્યવર્ધક, રક્તપિત્ત વગેરેના વિકારો નાશ કરે છે. એ રીતે અષ્ટાંગ સંગ્રહ, અષ્ટાંગ હૃદય વગેરે અનેક ભારતીય ગ્રંથોની અંદર વિસ્તારપૂર્વક ગાયના દૂધનું વર્ણન કરેલું છે. ઉપરાંત ભારતીય વંશની દેશી ગાય એ અલગ અલગ રંગની હોય, એ અલગ અલગ રંગની અલગ અલગ વાતપિત્ત વગેરે દોષો દૂર કરી શકે. જેમ કે કાળી ગાયનું દૂધ છે વાસનાશક છે, વાતનાશક છે. ભારતીય વંશની દેશી પીળી ગાયનું દૂધ છે એ પિત્તનાશક છે, અને સફેદ ગાયનું દૂધ કફનાશક છે. આ રીતે ગાયનું દૂધ ત્રિદોષક, ભારતીય વંશની દેશી ગાયનું લાલ કાબરચેતરી ગાયનું દૂધ પિત્તનાશક છે. અને આ ગાય જુવાન દેશી હોવી જોઈએ, જે મધુર, રસાયણ અને ત્રિદોષક છે. આ રીતે ગાયના દૂધનું વર્ણન કરેલું છે. દેશી ગાયનું દૂધ ગરમ કર્યા વગર એટલે શેરકટું જેને કહી છે ને, દૂધ ધોવાઈ જાય એટલે 15 મિનિટની અંદર જ્યાં સુધી એ પેલું ગરમ રહે ત્યાં સુધી જો લેવામાં આવે તાત્કાલિક, તો એ બળવર્ધક, ઋષ્ય, કામોદ્યક, બલ્ય, જાતિ શક્તિ વધારનાર અને ત્રિદોષકનો છે. એટલે તાજું ધોયેલું દૂધ સૌથી ઉત્તમ ગણાય, પણ પછી 15-20 મિનિટ પછી એ ગાયનું દૂધ ન લેવું જોઈએ, એમાં બેક્ટેરિયા ઉત્પન્ન થાય. એટલે ગાયનું ગરમ કરી, ઠંડુ કરી અને પછી પીવું જોઈએ. શાસ્ત્રમાં ગાયના દૂધની અંદર સરસ્વતીજીનો પણ વાસનું વર્ણન કરેલું છે. દૂધ, ક્ષીર, પય, સ્તન્ય, બાલ જીવક, પિયુષ, અમૃત, દોહન, અવદોહ વગેરે આવા નામ આપેલા છે શાસ્ત્રમાં. ગાયની પીઠ ઉપર સૂર્ય કેતુ નામની એક નાળી, જે સૂર્યના કિરણો એની અંદર પડે અને એનાથી એ આખા દૂધની અંદર તત્વ ભળી જાય છે, સુવર્ણ તત્વ. ગાયને બ્રહ્માજીની પુત્રી કીધી છે, એમ સૂર્યનારાયણની પ્રતિનિધિ પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એટલે ભારતીય દેશી વંશની ગાયનું દૂધ માખણ, ઘી વગેરેમાં એ સૂર્યનાળીના તેજથી પીળાશ પડતો ભાગ આવી જાય છે. એટલે ગાયનું દૂધ, ઘી, માખણ વગેરે બીજા કરતા, ભેંસ વગેરેના દૂધ કરતા પીળાશ ભાગ વધારે જોવા મળે છે. ભારતીય દેશી ગાયનું દૂધ જીવનભર પીનારાને અનેક રોગો થતા નથી, જેમ કે કેન્સર, હૃદયના રોગ, ચામડીના રોગ વગેરે સામે રક્ષણ મળે છે. એટલે મહારોગ એને થતા નથી. એટલે અને બધા એલોપેથિક ડોક્ટર અથવા બીજા ડોક્ટર એમ કે છે કે ઘી ન ખાવું જોઈએ, પણ અહીં એક ઉલ્લેખનીય વાત છે કે ગાયના ઘી ઉપર સંશોધન થયું, એની અંદર જોઈએ તો ગાયનું દૂધ અને ઘી લેવાથી કોઈ પણ જાતનું કોલેસ્ટ્રોલ વગેરે વધતું નથી. હૃદય રોગ વાળા પણ એ લઈ શકે છે. ભારતીય દેશી ગાયનું દૂધ સાત્વિક બુદ્ધિ વધારે છે. ઝેરીલા તત્વો શરીરમાં હોય તો નાશ કરે છે. ગાયની અંદર એક વિશેષતા હોય છે કે ભૂલથી પણ એ ઘાસમાં કે બીજે ક્યાંય જે ઝેરી તત્વો ખાઈ જાય છે, એ પોતે પંચગવ્યની અંદર નથી આપતી, દૂધ, ઘી વગેરેમાં નથી આવતું, ગૌમૂત્ર અને ગોબરમાં પણ નથી આવતું. એવો પણ રાજીવ દીક્ષિતે એના ઉપર પ્રયોગ કરેલા. ગાયના દૂધને દરરોજ થોડો થોડો સોમલ આપતા ગયા 15 દિવસ સુધી, અને પછી એના પંચગવ્યનો ટેસ્ટિંગ કરવામાં આવ્યો. તો ટેસ્ટિંગ કરવામાં આવતા એના કોઈ પણ પંચગવ્યની અંદર સોમલ આવ્યો નહીં. તો એ સોમલ ગયો ક્યાં? ત્યારબાદ એ જયારે ગાય મરી જાય છે ત્યારે એને પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે, ત્યારે એક જગ્યાએથી એના માંસની એક જગ્યાએથી એ સોમલની પ્રાપ્તિ થાય છે. એટલે ગાય પોતાના માંસની અંદર ઝેરી તત્વો ચૂસી લે છે. એટલે ગાયના દૂધ પીનાર કે ગૌમૂત્ર લેનાર કે પંચગવ્ય લેનારને કોઈ પણ જાતનું નુકસાન નથી થતું. એવું એટલા માટે શાસ્ત્રમાં તો વેદોમાં કીધું છે કે ગાયનો વધ ન કરવો જોઈએ, અને ગાયનો વધ કરવાથી મનુષ્ય હત્યાનું પાપ ગુનો એને લાગુ પડે છે, અને એને ગોળીએ મારી નાખવો જોઈએ. એવો પણ વેદમાં શીશાની ગોળીથી વીંધી દેવો જોઈએ, આવું પણ ઉલ્લેખ કરેલો છે. એટલે ટૂંકમાં એ મનુષ્ય હત્યા જેટલો ગુનો લાગુ પડે છે. એટલે ગાયના માંસ ખાવાની મનાઈ એટલા માટે શાસ્ત્રમાં કહી છે કે કારણ કે ગાય પોતાનું ઝેર પોતાના માંસની અંદર સાચવી રાખે છે, બહાર નથી કાઢતી. WHO નો હમણાં છેલ્લો રિપોર્ટ આવ્યો
એમાં અમારા ગુરુજી રેવાશંકર શર્માજી અમારે ટ્રેનિંગ લીધી પંચગવ્યની 2012 એમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો. વૈદ રેવાશંકર શર્મા જે જામનગર આયુર્વેદ યુનિવર્સિટીમાં પોતે સ્નાતક થઈ અને પંચગવ્ય ચિકિત્સાલય રાજસ્થાનના ઝાલાવાડમાં ગામની અંદર એ ચલાવતા હતા ક્લિનિક પોતાનો. ત્યાં હું જઈ અને ત્યાં ગયેલો અને ત્યાં ટ્રેનિંગ લીધેલી. એમને પણ અમને આ વાત કરી. એમના ઉપર WHO ના વારંવાર પત્રો લખતા ને અમેરિકાએ પણ એમને ગૌમૂત્ર સેમ્પલો વગેરે વર્ષોથી મોકલેલા અને અમેરિકાએ પેટેન્ટ કરાવી. સૌથી પહેલી દુનિયાની પેટેન્ટ અમેરિકા પાસે ગૌમૂત્રની, ભારત પાસે નથી. એ 4 પેટન્ટ અમેરિકા પાસે, 1 પેટન્ટ ચાઇના પાસે છે. આપણી પાસે ગૌમૂત્રના અર્કની પેટન્ટ છે, પણ ગૌમૂત્રની પેટન્ટ એ અમેરિકાએ કરેલી છે અને અમેરિકા સાથે એમનો પણ સીધો પત્ર વ્યવહાર હતો. ગાયના દૂધ વિશે વાત કરીએ તો સંસ્થાજન્ય પ્રયોગો આપેલા છે, જેમ કે દોષ કર્મ ત્રિદોષ નાશક છે, વિષ નાશક છે. બાહ્ય કર્મ સ્નેહન સંધાનીય હાડકા વગેરેને સાધી શકે. રોપણ બલવર્ધક છે. પાચન સંસ્થાનમાં સ્નેહ અનુલોમન અને મૃદુ વિરેચક છે ગાયનું દૂધ. રક્તવાહ સંસ્થાની અંદર જોઈએ તો હૃદયને હિતકારી, લોહીને વ્યવસ્થિત કરનાર અને સોજા ઉતારનાર છે. શ્વસન સંસ્થાનમાં હેડકી બંધ કરનાર, શ્વાસ ઉધરસ વગેરેને દૂર કરનાર છે. નાડી સંસ્થાનમાં મેધ્ય એટલે બુદ્ધિ વધારનાર, નિદ્રાજનન ઊંઘ લાવનાર નાડી બલ્ય છે. પ્રજનન સંસ્થાનમાં વીર્ય વધારનાર, મૃદુરેચક, ગર્ભ સ્થાપક, ગર્ભ વૃદ્ધિકર, દૂધ વધારનાર, સ્ત્રીઓનું ધાવણ ગાયના દૂધથી વધી શકે છે. મૂત્ર સંસ્થાન એટલે પેશાબ લાવનાર છે. ત્વચા એટલે ચામડીના રોગ ઉપર એનું વર્ણ સ્વરૂપ એ વધારે નિખાર કરે છે. તાપક્રમ એટલે તાપ મટાડે છે. બળતરા વગેરે, તાવ અને બળતરા વગેરે મટાડે. સાત્વિકરણ એટલે જીવનીય, ગૃહણીય એટલે આયુષ્ય વધારનાર, ગૃહણીય એટલે શરીર વધારનાર, શ્રમ કરનાર, થાક ઉતારનાર, સમતર્પણ, બલ્ય, શક્તિ આપનાર. ઓજના જેટલા 10 ગુણ છે એટલા બધા દેશી ગાયના દૂધમાં છે અને મેં વાત કરી રીતે આભા મંડળ પણ તે વધારી શકે છે. ગાય જયારે ડિલિવરી કરે છે ત્યારે 72 કલાક સુધીનું એનું ખીરું, જેને આપણે ઇંગ્લિશમાં કોલેસ્ટ્રોમ કહે છે, એ ખીરાની અંદર પણ વિશેષ પ્રકારની શક્તિ હોય છે. એના વાછડા માટે કે વાછડી માટે તત્વો, પોષણ, બધા પ્રકારના પોષણદાયક તત્વો એની અંદર રહેલા હોય છે. એને એ કોલેસ્ટ્રોમના અત્યારે સ્પ્રે ડ્રાયરથી પાવડર કરી અને કેપ્સ્યુલ કે ટેબ્લેટ બનાવી ફોરેન ની અંદર મોકલાય છે. એ ખૂબ જ ઊંચી કિંમતે અત્યારે એ કેપ્સ્યુલ વેચાણ થાય છે. શરીરમાં સૌથી વધારે ઇમ્યુનિટી પાવર વધારવા તો આ એ બહુ પિયુષ એટલે ગાયને કોલેસ્ટ્રોમની કેપ્સ્યુલ થાય છે. એની અત્યારે વિદેશોમાં ખૂબ જ ડિમાન્ડ થઈ રહી છે. દૂધ જયારે બગડી જાય ગરમ કરતા હલાવતા ત્યારે એને કિલાટક કહે છે. કાચું દૂધ ફાટી જાય એને ક્ષીર પાક કહે છે. ચક્રપિંડ જયારે દૂધ ને દહીં છાશ સાથે મેળવી દહીં બનાવીને કપડામાં બાંધી લટકાવવામાં આવી જાય છે એને ચક્રપિંડ કરે છે, એટલે પાણી નીકળ્યા પછીનો ભાગ. મોરઠ ચક્રપિંડ થયા પછી જે પાણી વધે એને મોરઠ કહેવામાં આવે છે. આ રીતે ગાયના દૂધ એ અલગ અલગ શાસ્ત્રોમાં અલગ અલગ રીતે સંસ્થાન વહન રીતે એનો ઉલ્લેખ કરેલો છે. અલગ અલગ રોગમાં અલગ અલગ વનસ્પતિઓ સાથે ગાયનું દૂધનો પણ ઉલ્લેખ કર્યો. જેમ કે દૂધની સાથે બલા, સતાવરી, રાસના, બીલાની છાલ, ગંભારી, સોના, અરડુસો છાલ, અરણીની છાલ, પાટલા, સાલીપડી, નાની ભોરીંગણી, ગોખરું ચરક ચિકિત્સાની અંદર આપેલું છે કે એ દૂધ વાયુનાશક આખું થઈ જાય છે. વાતજન્ય રોગોની અંદર આપી શકાય છે. તત્કાલ વીર્ય વધારવા માટે સ્ત્રી સંગ કર્યા પછી પુરુષ સ્નાન કરી લે અને ગાયનું દૂધ પીને સુઈ જાય તો ફરીથી બળ અને વીર્યની પ્રાપ્તિ થાય છે. એવો પણ ચરક ચિકિત્સા અધ્યાય 2 માં ઉલ્લેખ છે. વૃષ્ય પાયસ એટલે ભારતીય વંશની દેશી ગાયનું દૂધ 4 ગણું ગોખરું નો પાથ અને તેટલા જ ભાગનો વિદારી કદનો રસ નાખી પાક વિધિથી પાક કરવો અને ફક્ત દૂધ માત્ર રહી જાય ત્યાર પછી તેના 16મા ભાગમાં અડદ, સાઠી, ચોખા નાખી થોડું ઘી નાખી અને દૂધ અડધું રહે ત્યાં સુધી બરાબર પાકી જાય ત્યારે ઉતારી એ વધારવાથી પૌર શક્તિ એટલે સેક્સની શક્તિ વધી શકે છે એવું શાસ્ત્રમાં ઉલ્લેખ છે. ચરક ચિકિત્સા અધ્યાય 2 માં. ચરક ચિકિત્સા અધ્યાય 2 માં વૃષ્ય પ્રયોગમાં બીજો પ્રયોગ પણ આપેલો છે જે ગાયને અર્જુનની છાલ અને શેરડી ખાતી હોય તેવી સાથે મધ, ઘી સાથે એનો પીવાથી એનાથી પણ વૃષ્ય પ્રયોગ સારો એવો થઈ શકે છે. જરા
યદ જરા વ્યાધિ નાશનમ તદ રસાયણમ, એટલે રસાયણ કર્મ ગાયના દૂધથી થાય છે. તે જરા અને વ્યાધિ એટલે વૃદ્ધાવસ્થા અને વ્યાધિ બંનેનો નાશ કરે છે. એટલે રસાયણ તરીકે પણ આ ગાયના દૂધનો ઉલ્લેખ કરેલો છે. ભારતીય દેશીઓ ગાયના દૂધમાં ચોખા, સાકર અને ઘીનું પ્રમાણ મેળવી મંદાથી ધીરે ધીરે પકાવી અને એને ખીર બનાવવામાં આવે છે, જેની અંદર ચોખા વગેરે આપણે નાખીએ, પછી લીલા નારીનું ખમણ, દ્રાક્ષ, સેવ વગેરે નાખી અને એ પણ શક્તિશાળી છે. ખાસ કરીને 7 પક્ષમાં આપણે ખીરનો પ્રયોગ કરીએ છીએ. 7 પક્ષ તે પિત્ત પ્રકૃત થાય છે. પિત્તનું શમન કરવા માટે આપણે આ ગાયના દૂધનો ખીર બનાવીનો ઉપયોગ કરીએ છીએ. ટીબી, કોઈને ટીબી થયો હોય તો એને શતાવરી ના રસ સાથે આ ગાયના દૂધ જો આપવામાં આવે તો એ ટીબી મટી શકે છે. મેલેરિયાની અંદર અંગૂઠા જેવડા આંકડા ઝાડની ડાળી થોડી કાપી અને ગાયના દૂધને હલાવતા જવાનું, હલાવીને બધો ભાગ બળી જાય અને માવો જેવો તૈયાર થાય, એમાં સાકર નાખી ઠંડુ કરી પીવાથી મેલેરિયા કાયમ માટે જતો રહે છે, એવો પણ ઉલ્લેખ છે. સંગ્રહની ગાયના દૂધમાં 21 કિસમિસ એટલે કાળી દ્રાક્ષ નાખી અને પછી એને બીજે દિવસે કાઢીને મધ સાથે લેવાથી અથવા સિઝનની અંદર કેરીના રસ સાથે પણ લેવાથી 11 દિવસની અંદર સંગ્રહણી મટી જાય છે. કેન્સરમાં કાર્નાલ વિશ્વવિદ્યાલયના પશુ ચિકિત્સક રોનાલ્ડ જણાવ્યા પ્રમાણે મનુષ્યના શરીરમાં કોશિકાઓમાં કેન્સરગ્રસ્ત થવાથી બચી શકે છે. તેનું કારણ ભારતીય વસ્તી દેશી ગાયનું દૂધ કે જેની અંદર MDG નામનું એક પ્રોટીન તત્વ રહેલું છે, જે કેન્સરને અટકાવે છે અથવા કેન્સર થયું હોય તો એને પણ મટાડી શકે છે. એવી શક્તિ ગાયના દૂધની અંદર રહેલી હોય છે. એટલે ગાયના દૂધ કેન્સર વાળાને આપણે પાવા માટે ભલામણ કરીએ છીએ. મેધાવી બાળકો માટે, જ્યારે પ્રેગ્નેન્ટ સ્ત્રી હોય, પ્રસૂતિ આવવાની હોય પહેલાના ભાગમાં, ત્યારે અને બાળક આવ્યા પછી પણ બાળકને ગાયનું દૂધ આપવાથી એ બાળક તેજસ્વી અને બુદ્ધિશાળી થઈ શકે છે અને ત્યારે એના ચશ્માના નંબર ન આવી શકે એવું થઈ છે. ચીર યૌવન અવસ્થા રાખવા માટે ગાયનું દૂધ ઘી સાથે સેવન અને મધ સાથે સેવન કરવાથી સુંદર સંતાન માટે ગર્ભવતી સ્ત્રી રોટલી અને ગોળ નાખી ગાયની પરિક્રમા કરે અને એને પ્રાર્થના કરે તો બુદ્ધિશાળી અને સ્વસ્થ બાળકને પ્રાપ્તિ થાય છે. આંખના રોગની અંદર આંખ દુખતી હોય તો ભારતીય દેશી ગાયનું દૂધ આંખની ઉપર પટ્ટી બાંધવાથી અને બળતરાના દુખાવો દૂર થઈ જાય છે. આ રીતે અમેરિકન અખબારના ફિઝિકલ કલ્ચરના સંપાદક આ ડોક્ટર મેફેડર નામે એમને એક સંશોધન કર્યું કે સૌથી સારામાં સારું દુનિયામાં દૂધ કયું, તો એમને પુરવાર કર્યું કે ભારતીય વંશની દેશી ગાયનું દૂધ અને માખણ સમાન સર્વ સંપન્ન પૌષ્ટિક આહાર દુનિયામાં કોઈ નથી. આ અમેરિકન વાત કરે છે. એટલે ભારતીય વંશની દેશી ગાયનું દૂધનો પ્રભાવ એમાં અલગ અલગ ગાયનો અલગ અલગ, જે મેં આગળ વાત કરી છે એ કાળી ગાય વાત ના શકે વગેરે આપણે આવી ગયું છે. પાપ નાશ માટે ભારતીય વંશની દેશી ગાયનું દૂધ સર્વ પાપોનો નાશ કરે છે. આ રીતે પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. આધા શીશી, જેને અડધું માથું વગેરે દુખતું હોય એને બદામ પીસી અને સાકર નાખી ખાવાથી આધા શીશી મટી જાય છે. ગંધક વગેરે ઝેરી પદાર્થોનો વિષ હોય એ વિષ દૂર કરવા માટે પણ ગાયના દૂધ માં ઘી નાખીને પીવાનો ઉલ્લેખ છે. જીર્ણ જ્વર એટલે જૂનો તાવ આવતો હોય એમાં સૂંઠ, કાળી દ્રાક્ષ નાખી ગરમ કરી પીવાથી એ મટી જાય છે. મૂત્રકૂચ એટલે પેશાબ રોકાઈ આવતો હોય તે ગાયના દૂધ સાથે સાકર અને ઘી નાખી પીવાથી પેશાબ છૂટથી આવે છે. શક્તિ માટે ભારતીય ગાયનું દૂધમાં મધ નાખીને પણ પીવાથી શક્તિ વધી જાય છે. પિત્ત વિકારોમાં દૂધ સાથે સૂંઠ અને સાકર મેળવી પીવાથી પિત્ત વિકારો દૂર થાય. રક્તપિત્તમાં ગાયનું દૂધ 5 ગણું પાણી નાખી અને એને પાણી ફરી બાળી અને પછી પીવાથી રક્તપિત્ત મટી જાય છે. હૃદયના રોગમાં શુદ્ધ ભીલામાં સાથે ગાયનું દૂધ પીવાથી એ હૃદય રોગ પણ મટી જાય છે. હાડકા તૂટવા અથવા જોડવા માટે પણ ગાયનું દૂધ શ્રેષ્ઠ કરે છે. પાંડુ રોગ એટલે એને કમળો વગેરે કહીએ છીએ આપણે, તે ક્ષય અને ટીબી સંગ્રહણી, આ બધાને લોખંડની કડાઈમાં ગાયના દૂધને ગરમ કરી 7 દિવસ સુધી પીવાનો ઉલ્લેખ મળે છે. હેડકી, સારી રીતે ગરમ કરેલું ભારતીય વંશ ગાયનું દૂધ હેડકી મટાડી દે છે. આ રીતે
શરીરમાં વધારે પડતી ચરબી હોય તો પણ ગાયનું દૂધ દૂર કરી શકે છે. ઊંચાઈ વધારવા માટે પણ બાળકોને ગાયનું દૂધ આપવું જોઈએ. એસિડિટી ની અંદર ગાયનું દૂધ ખાસ કરીને સતાવરી વગેરે ફ્રૂટ વગેરે બનાવી અથવા દૂધ સાથે સતાવરીનો રસ નાખીને આપવામાં આવે છે. વાળ ખરતા હોય, સફેદ જલ્દી થઈ જતા હોય ત્યારે પણ ગાયના દૂધનું સેવન કરવું જોઈએ. શ્વાસના રોગોમાં ત્રિકટુ એટલે સૂંઠ, મરી અને પીપર આ ત્રણેય સાથે દૂધમાં ઉકાળી અને એનું સેવન કરવાથી શ્વાસનો રોગ દૂર થઈ જાય છે. દૂધના અલગ અલગ કલ્પો પણ શાસ્ત્રમાં આપેલા છે. જલોદર વગેરેની અંદર પણ આ આપેલા છે. પંચામૃત વગેરે બનાવવામાં પણ આ દૂધનો ઉપયોગ થાય છે. આધુનિક આહાર શાસ્ત્રીઓએ પણ દૂધ ઉપર ઘણું સંશોધન કર્યું છે. એમાં વિટામિન બી, સી, ડી, ઈ વગેરે મળે છે. દૂધની અંદર ખાસ તો કેરોટીન નામનો પદાર્થ હોય છે, જે મનુષ્યના શરીરમાં ખૂબ જ જરૂરી તત્વ છે. અને એ આયોડિન નામનું પણ એક તત્વ છે, જે થાઇરોઇડ થવામાં રોકી શકે છે. દેશી ગાયનું દૂધમાં જુદા જુદા લક્ષણો છે. ભૂખ વધારે છે. આધુનિક ડોક્ટરના મત અનુસાર ભારતીય વંશની દેશી ગાયનું દૂધમાં સ્ટાર્ચ, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ, ફોસ્ફરસ, શર્કરા વગેરે અલગ અલગ પ્રમાણમાં આપેલી છે. જેમ કે એનો જે ફેટનો ભાગ 0.39%, કેસીન 3%, આલ્બ્યુમિન 0.4%, દુગ્ધ શર્કરા 4.75%, ક્ષાર 0.75% મળે છે. આ રીતે ગાયના દૂધમાં 8 પ્રકારના પ્રોટીન, 19 પ્રકારના એમિનો એસિડ મળે છે. રશિયન વૈજ્ઞાનિકો મત અનુસાર ભારતીય દેશી ગાયનું દૂધ અણુકણોનો 20નો ઝેરનો નાશ કરે છે. એટલા માટે જ જે આપણે પેલો અણુનો ધડાકો થયો હતો ત્યારે જે ગાયના દૂધ પીતા અથવા તો ગાયના છાણના મકાનમાં રહેતા હતા એ લોકોને કોઈ અણુ ધડાકાની અસર નહોતી થઈ. અને રશિયાની અંદર અને એ લોકો ત્યાં જે બંકર ભોયરા બનાવે છે એની અંદર પણ અણુના વિકિરણો ન આવે એના માટે છાણનો લેપ કરે છે. એટલે દેશી ગાયના દૂધમાં સ્ટેનિયમ નામનું એક તત્વ છે, જે અણુના વિકિરણોને રોકી રાખે છે. એટલે દૂધમાં સેરિબ્રોડ નામનું એક તત્વ છે, જે મગજ અને બુદ્ધિને વધારે છે. આ રીતે વિટામિન એ 100 IU 100 ગ્રામની અંદર રહેલું હોય છે, જે ભેંસના દૂધની અંદર રહેલું હોતું નથી. અમેરિકન આહાર શાસ્ત્રી પ્રમાણે દેશી ગાયનું દૂધ દુનિયાનું સર્વશ્રેષ્ઠ આપેલું છે, જે મેં અગાઉ વાત કરી. એ લોકો મોડર્ન વાળા 3 પ્રકારનું ગાયનું દૂધ આપે છે. મોઢા વાટે પીવાથી, બસ્તી વાટે એની આપવાથી અને ઇન્જેક્શન બનાવેલા છે એનાથી આપવામાં આવે છે. જુદા જુદા ધર્મમાં ખ્રિસ્તી ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, મુસ્લિમ ધર્મ, હિન્દુ ધર્મ, ક્રિશ્ચન, શીખ ધર્મ વગેરે બધા ધર્મોના અંદર ગાયના દૂધનું ખૂબ જ મહિમા છે. અને એ લોકોએ ગાયનું વધ કરવાની બધા ધર્મો ના પાડે છે, કારણ કે એ લોકોને બધા ખ્યાલ છે કે એની અંદર પોષણદાયક બધી વસ્તુ રહી છે. ગાયના દૂધની અંદર ડેરી પ્રોડક્ટ પણ સારામાં સારી. ઠાકોરજીને જે પેંડા આપણે ધરીએ છીએ એ પેંડા પણ ગાયના દૂધના જ ધરવામાં આવે છે. શા માટે? કારણ કે વિટામિન એ એની અંદર પુષ્કળ રહેલું હોય છે, અને એ બધાને વેચવામાં આવે તો ચશ્માના નંબર મોડા આવે છે. એટલા માટે જ બાળકોને પહેલાના જમાનાની અંદર જોતા તો બહુ ક્લાસની અંદર 2-4 બાળકોને જ ચશ્મા રહેતા, અને અત્યારે જોઈએ તો 50% ઉપર ચશ્મા થઈ ગયા. એનું કારણ આપણે બાળકોને દૂધ આપી શકતા નથી અથવા મળી શકતું નથી. અને વેલ્યુ એડિડ વસ્તુ જો કરવી હોય તો એ ગાયના દૂધથી. ધારો કે ગાયના દૂધનો માવો છે, વિટામિન એ 100 mg રહેલું હોય તો માવો કરીએ તો 400 mg થઈ જાય છે. એટલે કોઈ પણ વસ્તુ ને પ્રોસેસ કરવાથી એ વસ્તુ ઘટી જાય ને બદલે અહીંયા વધી જાય છે. જ્યારે ભેંસના દૂધની અંદર વિટામિન એ રહેલું હોય છે 180 મિલીગ્રામ જેટલું, પણ એને જો બાળવામાં આવે, ગરમ કરવા માવો બનાવવામાં આવે તો એ નષ્ટ થઈ જાય છે. જ્યારે ગાયના દૂધમાં એનાથી 4 ગણું મળે છે આપણને. આ રીતે ગાયનું દૂધ મહત્વ ઘણું શાસ્ત્રમાં આપેલું છે. એના અલગ અલગ પ્રમાણે ડેરી આઈટમ, આઈસ્ક્રીમ, કુલ્ફી, દૂધપાક, પનીર, બાસુંદી, રબડી, શ્રીખંડ વગેરે પણ બનાવી શકાય છે. આ રીતે જોવા જઈએ તો ગાયના દૂધનું મહત્વ વિશે હજી વાત કરીએ તો લગભગ અડધો 1 કલાક જેવું થઈ જાય, પણ એના હવે થોડુંક શોર્ટકટ કરી અને બીજા ગવ્ય ઉપર હું જઈશ. ખાસ કરીને ક્યારે દૂધ ન લેવું એ ધ્યાન રાખવું પડે. એ જરા વાત કરી દઉં છે કે દૂધ હંમેશા લવણ અને ગોળ નાખીને ન પીવું જોઈએ. એટલે એકલું દૂધ પીવાનું. ગોળ અથવા કોઈ પણ મીઠા વાળી વસ્તુ આપણે ખાઈ, ધારો કે
રોટલા વગેરે ખાય એની અંદર મીઠું નાખેલું હોય તો એ દૂધ સાથે ન લેવું જોઈએ. કા છેલ્લે દૂધ સૂતી વખતે લેવું જોઈએ. રાત્રે દૂધ લેવાનો ઉલ્લેખ છે શાસ્ત્રમાં. દેશી ગાયનું દૂધ પીધા પછી તરત પાણી ન પીવું જોઈએ અને વારંવાર તેને ઉકાળવું ન જોઈએ. એકવાર ઉકાળી રાખી દીધા પછી એનો સમય થાય ત્યાં સુધી રાખવાનું જોઈએ. પછી ફ્રૂટ સલાડ, ખાટા ફળો સાથે દૂધનું સેવન ન કરવું જોઈએ. અત્યારે જે ફેશન થઈ ગઈ છે કે જેની અંદર સફરજન ને ખાટા બધા ફળો નાખી અને બનાવે છે એ બરોબર નથી. ગાયના દૂધને એકલું જ પીવું જોઈએ. ફ્રૂટ સલાડ વગેરે આયુર્વેદ દ્રષ્ટિએ વિરુદ્ધ આહાર ગણાય છે. આ રીતે જોવા જઈએ તો આયુર્વેદની અંદર પણ જુદા જુદા ઔષધોનો પણ ઉલ્લેખ કરેલો છે. ગાયના દૂધમાંથી એનું કેશ તેલ, માથામાં નાખવાનું તેલ બને, પુષ્પા નવડે બને છે, કોળાનો નારાયણ તેલ, ફલગ્રુત, બલા તેલ, લઘુ શુદ્ધ શેખર રસ, વાંદરી વટી, સતાવરી ઘૃત વગેરે અનેક પ્રકારના ઔષધો આ ગાયના દૂધમાંથી બને છે. અને રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે સૌથી સારામાં સારું એ આપણું ગાયનું દૂધ છે. નેક્સ્ટ અમૃતમ ક્ષીરમ ભોજનમ. આ એક મદ્રાસના ગુરુજી નિરંજન વર્માજીનો ચાર્ટ છે, બનાવેલો છે કે ગાયનું દૂધ મેં જેમને આ બધી વાત કરી એને શોર્ટકટમાં એક ચાર્ટમાં આપી દીધી, જે ગૌશાળામાં અને એક્ઝિબિશન તરીકે લગાડી પ્રચાર માટે પણ આવા ચાર્ટ્સનો આપણે લઈ અને એનો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. દહીં એટલે ગાયના દહીં વિશે વાત કરી છે. ભારતીય દેશી ગાયનું અહીં દહીંના ગુણ જણાવેલા છે. જેમ કે ગુણ એનો સ્નિગ્ધ અને ગુરુ છે, રસ મધુર અને અમ્લ છે, વીર્ય ઉષ્ણ છે, વિપાક અમ્લ છે, દોષક તથા વાતનાશક, કફ અને પિત્ત વધારનાર છે. ભારતીય દેશી ગાયના દહીંના ગુણ આયુર્વેદ શાસ્ત્રની અંદર રુચિકર, અગ્નિ દીપક એટલે અગ્નિ વધારનાર, ઉષ્ય સ્નિગ્ધ કરનાર, બળ વધારનાર, વાતનાશક, મંગલકારક અને બ્રોહણીય છે. અતિશય એટલે શરદી, પીનસ એટલે જૂની શરદી, અતિસાર, શીત જ્વર, વિષમ જ્વર, ટાઇફોઇડ, અરુચિ, કૃચ્છ, મૂત્રકૃચ્છ, પેશાબ રોકાય, કૃષ્ણા, દુબળાપણું વગેરેમાં ભારતીય વંશ દેશી ગાયનું દહીંનો ઉપયોગ થાય છે. સ્વાદિષ્ટ, બલકારક, તેજસ્વી, ટીપન, પૌષ્ટિક અને હૃદય માટે હિતકર કરેલું છે. તો દહીંની અંદર એના પ્રકાર સ્વાદિષ્ટ, ઠંડુ દહીં, સ્વાદિષ્ટ ખાટું, પછી ખાટું અને અતિ ખાટું આ રીતેના પ્રકારો પ્રમાણે એના ગુણધર્મો હોય છે. ખાસ કરીને મોળું દહીંનો ઉપયોગ આપણે કરવો જોઈએ. ખાટા દહીંનો ઉપયોગ બહુ નહીં કરવાનો. ભારતીય દેશી ગાયના દહીંનો ઉપયોગ અજીર્ણમાં, વિસૂચિકામાં એટલે કે કોલેરામાં અને દહીં અને છાશનો ઉપયોગ શ્રેષ્ઠ રીતે થાય છે. કાચનું ચૂર્ણ ખવાઈ જાય તો એમાં દહીં પીવડાવવાથી એ ચૂર્ણ ચોટીને નીકળી જાય છે. તૃષ્ણા રોગની અંદર એટલે વારંવાર તરસ લાગતી હોય તો ઈંટને બરોબર સાફ કરી અને ગરમ કરી અને દહીંની અંદર એને ચબોડી અને પછી એ ખાવામાં આવે તો તૃષ્ણા એટલે વારંવાર તરસનો રોગ એનાથી મટી જાય છે. કરેણ વિષમાં કરણ કોઈ ખાઈ જાય અને એનું જો વિષ થાય તો દહીંની અંદર સાકર નાખી પીવડાવવાથી કરેણનું વિષ દૂર થઈ જાય છે. ગ્રહ સંગ્રહણી 12 પારિજાતના પાન લઈ 6 નંગ કારા મળી લઈ અને ગાયના દહીં સાથે મેળવી 15 દિવસનું જો સેવન કરવામાં આવે તો સંગ્રહણી નામ રોગ દૂર થઈ જાય છે. વારંવાર ઝાડા થવા, ખોરાક પચે નહીં એ ટાઈપનું થાય. એ રીતે સૂર્યાવ્રત એટલે આધાશીષી એટલે સૂર્યોદય પહેલા ભારતીય અવસ્થા ગાયના દહીંનું અને ભાત દરરોજ ખવડાવવાથી, સૂર્યોદય પહેલા ખવડાવવાથી આ આધાશીષી મટી જાય છે. આ રીતે ભારતીય દેશી ગાયનું દહીં વસ્ત્રમાં નાખીને લટકાડવાનું એટલે પાણી નીકળી જાય અને પાણી નીકળ્યા પછી એ જે વધે એને સાકરની સાથે મેળવી એનાથી સમાન ભાગ સાકર મળી એક શ્રીખંડ તૈયાર કરવામાં આવે છે, જે તરસદા પિત્તનાશક મધુર હોય છે. સૌથી પહેલા ભીમ સારામાં સારો રસોઈયો હતો, એમને શ્રી કૃષ્ણ ભગવાને શ્રીખંડ બનાવીને ખવડાવેલું અને શ્રી કૃષ્ણ ભગવાન બહુ ખુશ થઈ ગયા. હે ભીમ, તો આનો આખા દુનિયાની અંદર પ્રચાર કર. આ એક સારામાં સારી પોષણદાયક જગતને મિષ્ટાન ટૂંકમાં એક આઈટમ તું પ્રચાર કરે. એટલે જીમે એનો પ્રચાર કર્યો. એટલે શક્તિશાળી મીઠાઈ તરીકે જો દુનિયામાં કોઈ હોય તો એ ભારતીય પરંપરા પ્રમાણે
શિખંડ છે, જેને આયુર્વેદની અંદર ભાવપ્રકાશમાં રસાલા એવું સંસ્કૃતમાં નામ આપેલું છે. અને આ રીતે દહીંમાંથી શ્રેષ્ઠ શ્રીખંડ થઈ શકે છે અને એ પણ ઉનાળાની અંદર કેવાની અંદર આપણે એનું સેવન કરવું જોઈએ. સાપના ઝેર ઉપર દહીં, મધ અને માખણ ત્રણેય મેળવી 3 તોલા આપવાથી સાપનું ઝેર મટી જાય છે. અને સાથે ત્રિકટુ ચૂર્ણ અને સેંધો લણ પણ નાખવું જોઈએ. 3 તોલા લેવાનો ઉલ્લેખ કરેલો છે. ઉલટી ની અંદર કે વિરેચન ની અંદર ઝાડા ઉલટી થયા હોય ત્યારે પણ કાષ્ઠ ઔષધિ તાજી લઈ અને એની સાથે ભેળવી અને એને આપી શકીએ છીએ. ઝાડાની જે ઔષધિઓ આવે છે એ સૂળ, દાહ મટી જાય, ખોલ્લા, ફૂસી વગેરે હોય તે મટી જાય. શુક્ર રોગ, આંખની અંદર ફૂલા નામ જાય છે, જેવા સંગ નાભી અને સેંધો લવણ ચૂર્ણ સાથે મેળવી દહીં સાથે મેળવી લગાડવાથી શુક્ર મટી જાય. દાહ નાશક એટલે શરીરની અંદર દાહ થતો હોય ત્યારે દહીં ની અંદર કપૂર, સફેદ ચંદન, લીમડાના પાનનો લેપ આ સર્વ શરીરની અંદર લેપ કરવાથી દાહ નાશક થઈ શકે. રક્તાર્સ એટલે હરસ હોય જેની અંદર લોહી નીકળતું હોય એવાની અંદર દહીંની મલાઈ, છાશ દરરોજ પીવાથી લોહીનો અર્થ મટી જાય છે. ચરક સંહિતા આપેલું છે. ગર્ભવતી સ્ત્રીએ દરરોજ ચાંદીની વાટકીમાં દહીંને મેળવી અને એ સવારે પીવાનું, જેથી કરીને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે એવો પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. સર્વે દધિષુ શ્રેષ્ઠમ ગવ્યમ એવું ગુણાંત એટલે બધા દહીંની અંદર ભાવ પ્રકાશે કહ્યું છે કે ગાયનું દૂધ એ સર્વશ્રેષ્ઠ કરેલું છે. આ રીતે દહીંના અંદર પણ સારી રીતે વર્ણન જોવા મળે છે. સાકર નાખી અને દહીં ખાવાથી રક્તપિત્ત જન્ય વ્યાધિ દૂર થાય છે. દેશી ગોળ જેની અંદર પેલો રસાયણ નો આવેલું હોય એવો ગોળ નાખી અને ખાવાથી વાતનાશક, વીર્યવર્ધક, ગૃહિણી અને તૃપ્તિકારક છે. આ રીતે શરદ પૂર્ણિમાની અંદર દહીં ને વાટકીમાં રાખી અને સવારે તેને સાકર મધ સાથે લેવાથી પણ એ રસાલા એટલે આ જે શ્રીખંડ વગેરેની જે વાત કરી કે આ ટાઈપનો એ થઈ જાય છે. અને એ પણ સારામાં સારું પિત્ત નાશક છે. પિત્તના વ્યાધિઓની અંદર પણ આનો ઉપયોગ કરવામાં આવે છે. દહીં, ખડી સાકર અથવા દેશી ખાંડ મેળવીને, કપૂર મેળવીને પણ આ રસાલા એટલે શ્રીખંડ બનાવવામાં આવે છે અલગ અલગ રીતિ પ્રમાણે. દાધિક કૃત ચક્રદત્ત ની અંદર આપેલું છે. દાધિક કૃત નામનું એની અંદર પીપલી, કંચ, કલોંજી, ચિત્રક, હિંગ, અનાદાળા, યોગક્ષાર, અમ્લવેતસ, બીજોરા લીંબુ આ વધારે બધા લઈ અને ચટણી કરી અને દેશી ગાયના દહીં સાથે લેવાનો ઉલ્લેખ કરેલો છે. મળક્ષય એટલે જે મળ બરાબર ન આવતો હોય, ગંઠાતો ન હોય અથવા તો પ્રવૃત્તિ ન થતી હોય એવા લોકોએ બિલાની મજા સાથે દહીં લેવાનો ઉલ્લેખ કરેલો છે. એટલે આ રીતે અલગ અલગ દહીંના પણ અલગ અલગ લક્ષણો શાસ્ત્રમાં આપેલા છે. રાત્રિ સમયે દહીંનું સેવન ન કરવું જોઈએ. ખાસ શિશિર વર્ષા ઋતુની અંદર ભારતીય દહીંનું સેવન કરવાનું ઉત્તમ મનાયેલું છે. ઘરગથ્થુ ઉપચારમાં અલગ અલગ રીતે જેમ કે ખીલ વગેરે થતા હોય તો ગાયના દહીંની સાથે ટંકણ ખાંડ 500 મિલીગ્રામ મેળવી અને ખોલા ખોલી ઉપર લગાડવાથી આ ખીલ મટી જાય છે. જૂની શરદી થઈ હોય તો દેશી ગાયનો દહીં સાથે 4 મરીના દાણા નાખી અને લેવાથી 1 માસ સુધી લેવાથી જૂની શરદી મટી જાય છે. પ્રસુતા ચાંદીની વાટકીમાં જે અગાઉ મેં વાત કરી હતી. ભારતીય દહીંના માથાના વાળ ઉપર લગાડવાથી જૂ, લીખ દૂર થઈ જાય છે. પાચન સંસ્થાનજન્ય રોગોમાં દહીંનું ગોળું પીવા, થોડુંક લવણ અને જીરું નાખી અને પીવાથી બધા અન્ન પચી જાય છે. એટલા માટે જ આપણે છાશનો ઉલ્લેખ બપોરના જેમાં પછી પીવાનો ઉલ્લેખ કરેલો છે. હરસ ની અંદર પણ ગાયનો દહીંનું સેવન, મોળા દહીંનું સેવન કરવાનું ઉલ્લેખ કરેલો છે. આધુનિક વૈજ્ઞાનિકોએ દહીંનું બંધારણ કરેલું છે જેની અંદર પ્રોટીન 2.1 છે, ફેટ 28% છે, કાર્બોહાઈડ્રેટ 3.3% છે, કેલ્શિયમ 0.12% છે, ફોસ્ફરસ 0.01% છે, લો 0.3% છે, વિટામિન એ 300 છે, રિબોફ્લેવિન 66 મિલીગ્રામ
અને કેલેરી 51% છે. આધુનિક વિજ્ઞાને પુરવાર કર્યું કે આપણા પાચન સંસ્થાનો ઉપયોગી બેક્ટેરિયા એ ભારતીય વંશના દેશી ગાયના દહીંમાંથી મળે છે, જેનાથી પાચન શક્તિ વધે છે. એટલે જેને લોસ ઓફ એપેટાઇટ એટલે પાચન શક્તિ ક્ષીણ થઈ ગઈ હોય, ખોરાક પચતો ન હોય, તો એવા લોકોને આ મોળું દહીં ખાવાનું આપણે સૂચવીએ છીએ. પ્રાકૃતિક સજીવ ખેતી માટે દહીંનો ઉપયોગ થાય છે. બીજા ઘણા બધા પ્રયોગ છે, પણ હવે કૃષિ માટે પણ પ્રયોગ છે. યુરિયાનો વિકલ્પ દહીં છે. ધારો કે 50 કિલો યુરિયાની થેલી હોય એની સામે ફક્ત 2 કિલો દેશી ગાયનો દહીં લેવામાં આવે તો એનાથી વધારે ફાયદો થાય છે. એની અંદર શું કરવાનું હોય છે, 2 કિલો ભારતીય વંશી દેશી ગાયના દૂધનું દહીંને અંદર તાંબાનો ટુકડો નાખી 15 દિવસ સુધી ડુબાડી રાખવાનું. ત્યારબાદ દહીંને પાણી સાથે મિક્સ કરીને 1 એકર જગ્યામાં છંટકાવ કરવાનો. ફાયદો શું થાય છે, આ દહીંના છંટકાવ કરવાથી 45 દિવસ સુધી છોડ લીલોછમ રહે છે. જ્યારે યુરિયાનો છંટકાવ કરવામાં આવે ત્યારે 25 દિવસ સુધી જ લીલોછમ રહે છે, બાકી નથી રહેતું. એટલે 50 કિલો યુરિયાના કરતા આપણે 2 કિલો દહીં વધારે કામ કરે છે. એટલે પ્રાચીન સમયની અંદર આપણે આ પંચગવ્યની ખેતી પણ કરતા, ઋષિકૃત ખેતી પણ કરવામાં આવતી. વધુ પડતા ખેડૂત ભાઈઓને આ માહિતી આપી મોકલી શકાય. સિક્કિમ આખું રાજ્ય ઓર્ગેનિક છે, એટલે સજીવ ખેતી કરે છે. ત્યાં એ લોકો ભારતીય વંશના પંચગવ્યનો ઉપયોગ ઘણો કરે છે. એમાં દહીંનો મેં આ વાત કરી, ત્યાં સિક્કિમ રાજ્યના ખેડૂતો ખૂબ જ ઉપયોગ કરે છે. નેક્સ્ટ પ્લીઝ. સક્રસ્ય અપી દુર્લભમ એક ચાર્ટ છે કે જેની અંદર છાસનો ઉલ્લેખ કરેલો છે. ભારતીય દેશી ગાયનું ત્રીજા પ્રહરમાં દૂધને મેળવી અને સવારે દહીં સૂર્યોદય પહેલા આ રીતે મંથન કરીને, વૈદિક મંથની દ્વારા મંથન કરી અને છાસ બનાવવામાં આવે છે. અને એ સ્વર્ગમાં પણ મળતી નથી. એટલે શાસ્ત્રમાં લખેલું છે સક્રસ્ય અપી દુર્લભમ, એટલે સક્ર એટલે ઇન્દ્રને પણ છાસ મળતી નથી. એટલે પૃથ્વીમાં ઉપર એને આવવું પડે. કોઈ પણ દેવતાને સ્વર્ગમાં છાસ નથી મળતી અને પૃથ્વીલોકમાં આવે ત્યારે એને છાસ મળે છે. એ અહીં ચાર્ટમાં દર્શાવેલું છે. છાસ પણ દૂધ કરતા કેલ્શિયમનું 400 ગણું તત્વ છાસની અંદર રહેલું છે. એટલે કદાચ વ્યક્તિઓને, ગરીબ માણસોને એ ન પોષી શકાય એવા વ્યક્તિઓને દૂધ ન મળી શકે, નહીં ખરીદતા, પણ જો છાસ પીવામાં આવે તો એ શ્રેષ્ઠ પરિણામ મળે છે. સૂકો રોટલો અને છાસ પીવાથી પણ શારીરિક શક્તિ જળવાય છે. ગાયની છાસ હોવી જરૂરી છે. એટલા ગાયનો જૂના જમાનાની અંદર ગાયની છાસ મફત આપવામાં આવતી અને પૈસા લેવામાં નથી આવતા. અત્યારે પણ ગામડામાં આપણે જઈએ તો છાસમાં પૈસા નથી લેવામાં આવતા, કારણ કે એક પ્રકારનું એક મહાદાન તરીકે વર્ણન કરેલું છે. ચોથા ભાગનું પાણી મેળવી મંથન કરી અને એ છાસને બનાવવામાં આવે છે. છાસના અલગ અલગ પ્રકાર એના પાણી નાખી અને જુદા જુદા નામ પણ આપેલા છે. દૂધને ફાડી અને જે ઘન ભાગ નીચે બેસી જાય એને મસ્ત કહેવાય છે. આયુર્વેદ શાસ્ત્રમાં અમ્લસ્કંદમાં સુશ્રુત સંહિતામાં અંગ્લવર્ગની અંદર છાસનો વિસ્તૃત પ્રમાણ વર્ણન જોવા મળેલું છે. વાઘભટ્ટે અષ્ટાંગ હૃદયની અંદર પણ અષ્ટાંગ સંગ્રહમાં પણ ઉતરેલી છે, જેમાં છાસ હલકી, તુરી, ખાટી, અગ્નિદીપક, છરદી એટલે ઉલટી મટાડનાર, પરસેવો વધુ પડતો આવતો એને ઓછો કરનાર, વિષમ જો ટાઇફોઇડ મટાડનાર, પીલિયા એટલે કમળો મટાડનાર, મેદ એટલે ચરબી, ગ્રહણી, હરસ, પેશાબ સુકાવો, પ્રમેય એટલે ડાયાબિટીસ, અતિસાર, ઝાડા, પેટના કીડા, સફેદ ડાઘ, કફ રોગ, તરસનો રોગ અને પેટના રોગોની અંદર છાસ ઉત્તમ કાર્ય કરે છે. શરીરમાં મેદ વધી ગયું હોય, એ પણ સંગ્રહણી વગેરે થયું હોય તો પણ છાસનું સારું કામ કરે છે. છાસના વઠાનું સેવન કરવું જોઈએ. પેટમાં જઈને પાકમાં એ મીઠાશ થવાથી પિત્તનો પ્રકોપ થવા નથી દેતી. સ્વાદ આ સ્વાદમાં ખાટી, મીઠી, તાસીરમાં ગરમ, તુરી હોવાથી વાયુનો પણ નાશ કરે છે. પિત્ત હોય તો સાકર મેળવીને, કફ હોય તો ત્રિકટુ મેળવીને છાસ પીવી જોઈએ. પેટમાં વાયુ હોય તો પીપર અને લવણ નાખીને છાસ પીવી જોઈએ. માખણ વાળી છાસ પીએ તો થોડીક જડતા અને આળસ આવે છે, ભારે થાય છે અને પચવામાં થોડીક ભારે હોય છે. એટલે માખણ કાઢી અને હલકી છાસ એ પથ્ય એટલે શરીર માટે ફાયદાકારક ગણેલી છે. ગોળ પાણી નાખીને દહીંને ઝેરી જે મઠ્ઠો તૈયાર થઈ એ ત્રિદોષક નાશક હોય છે. બદલપાન નિકટુમાં છાસના ગુણોમાં લઘુ, ઉષ્ણ, વિષગ્ન, બલ્ય, વાત, શોથ, ગરવિષ,
એટલે જૂનું જે વિષ શરીરમાં કોઈ પણ પ્રકારે આવી ગયું હોય એને ગર વિષ, જ્વર, તાવ, પાંડુ, ગ્રહણી, મૃતકુચ, શૂલ, પ્લિહા, કૃમિ, ગુલમાતિસા, તૃષ્ણા વગેરેમાં શ્રેષ્ઠ કામ કરે છે. શરદ ઋતુ, ગ્રીષ્મ ઋતુ, વસંત ઋતુમાં ખાટી છાશ ન પીવી જોઈએ. મોળી છાશ ગમે ત્યારે પી શકાય, અને છાશની લસ્સી એટલે મીઠી સાકર નાખીને પણ ગમે ત્યારે પી શકાય. અને રક્તપિત્ત, ભ્રમ, મૂર્છા વગેરે રોગમાં જોવા મળે. તેનો રસ મધુર અને અમ્લ અને કસાય કિંચિત છે. ગુરુ, લઘુ, વૃક્ષ, વીર્ય, ઉષ્ણ, વિપાક મધુર છે. છાશ ત્રિદોષક પાચનમાં રોચક, દીપન, અનુલોમન, ગ્રાહ્ય, પેટના કૃમિઓનો નાશ કરે છે. રક્તવસ સંસ્થાનમાં સોતર છે. મૂત્રવસ સંસ્થાનમાં મૂત્રલ છે. તાપ કર્મમાં જ્વરગ્ન છે. સાત્વિકરણમાં વિષગ્ન અને સ્રોતોશોધક છે અને લેખન છે. છાશના ચિકિત્સાના થોડાક પ્રયોગો છે. ચક્રધારા, 1 વર્ષ સુધી તાપ તથા વાયુ સૂકવેલા આમળાનું ચૂર્ણ, એટલે આમળાનું જે સૂકવેલું હોય સારી રીતે 1 વર્ષ સુધી, એ ચૂર્ણ સાથે જો છાશ લેવામાં આવે ઉકાળીને, તો એ સારામાં સારું ચક્રધારાનો એક પ્રયોગ આપેલો છે. ચક્રારિષ્ટ પણ આપેલો, એટલે અરિષ્ટ એટલે એને આથી એને બનાવવાનો હોય છે. પોર્સેલેનની કે કાચની બળીની અંદર છાશની સાથે અજમો, આમળા, હરડે, કાળા મરી વગેરે પલાળી અને એની અંદર 20 ગણું પાણી નાખી અને રાખી દેવાની. અને ત્યાર પછી એ 4 કે 7 દિવસ સુધી ખટાશ ઉત્પન્ન થાય છે અને ગાળી લેવાનું. અને એ રીતે એને ચક્રારિષ્ટ પણ અલગ અલગ શાસ્ત્રમાં અલગ અલગ રીતે એના પ્રયોગો આપેલા છે, જે પ્રમેય અને ઉદર રોગોને મટાડવા માટે શ્રેષ્ઠ આપેલું છે. તુંબિકાદી કડવા તુંબડાના ફળ વચ્ચે છાશને પકાવી અને મધ અને સેંદો નાખી પીવરાવાય છે, જેથી કમળો અને કુષ્ઠ ચામડીના રોગો નષ્ટ થાય છે. એટલે આ રીતે ચક્રધારા એટલે પંચકર્મની અંદર માથા ઉપર જયારે વાળ ખરતા હોય વગેરે તકલીફ હોય, માથાની તકલીફ, ત્યારે ચક્રધારા કરવામાં આવે છે. એમાં 40 પલ છાશ નાખીને આમળા અને પાણી સાથે એને પકાવી સમાન ભાગે છાશ મેળવીને ધારા કરવામાં આવે છે. એટલે એનાથી માથાનો ચક્રધારાનો વાળ સફેદ થતા બંધ થાય, થાક દૂર થઈ જાય છે, માથાનો દુખાવો દૂર થાય છે, દોષ પ્રકોપનું શમન થાય છે. ઓજક સહી થઈ ગયું હોય તો એ પણ દૂર થઈ જાય છે. પગના તળિયા વગેરે, હૃદય રોગ, અગ્નિમાંદ્ય, અરુચિ, કર્ણરોગ, નેત્ર રોગમાં પણ આ ચક્રધારા લાભ કરે છે. મહાસળગુણ ચક્ર તેલ એટલે વિવિધ પ્રકારની ઔષધિઓ સાથે આ છાશ ઉકાળી અને એ બનાવવામાં આવે છે. ભાવ પ્રકાશ ની અંદર જોઈ શકાય છે. ચક્રાસવ પણ શાસ્ત્રમાં વર્ણન કરે છે. રસરત્ન સમુચય ની અંદર કે સેંધો લવણ ની અંદર હળદી, રાઈ નાખી અને એ માટલામાં રાખી 100 પલ છાશ નાખી મૂકવાની, બાકી બધા 5-5 પલ નાખવાના છે અને 3 દિવસ સુધી રાખી ચોથા દિવસે ગાળી અને એ ચક્રાસવ નામનો એક ઔષધ તૈયાર થાય છે, જે પણ પેટના રોગની અંદર ઉત્તમ કામ કરે છે. આ રીતે અલગ અલગ છાશના ગુણોની અંદર વાત કરીએ તો ઘણા બધા ગુણ છે. મગફળીનો અજીર્ણ થતું હોય તો પણ છાશ લેવામાં આવે છે. ચિત્રકૂળ સાથે હરસની અંદર કોષ્ઠબદ્ધતા સાથે અજવાયન અને મીડલવણ સાથે યોગ રત્નાકરની અંદર વર્ણન કરેલું છે. જો કૈલાસમાં છાશ હોત તો ભગવાન શિવજી નીલકંઠ કેમ હોત? વૈકુંઠમાં છાશ હોત તો ભગવાન વિષ્ણુ કાળા કેમ હોત? સ્વર્ગમાં છાશ હોત તો ઇન્દ્ર સુંદર ન હોત? ચંદ્રમાનો ક્ષય કેમ હોત? અગ્નિદેવ દાહ અને બળતરા કેમ થાત? એટલે આ રીતે યોગ રત્નાકરના છાશના ગુણનું વર્ણન કરેલું છે. વલોણાની છાશના ગુણ પિત્તના રોગોમાં સાકર નાખી, કફના રોગોમાં પીપર નાખીને વાયુના રોગમાં સૂંઠ નાખી છાશ પીવી જોઈએ એવો ઉલ્લેખ છે. સુશ્રુત સંહિતાની અંદર પણ છાશ મધુર, ખાટી, થોડી, ગર્ભ, લઘુ, પાચન શક્તિ, ઝેર, અતિસાર, ગ્રહણી, પાંડુરોગ, હર્ષ વગેરેમાં મટાડનાર છે. છાશ પચવામાં હલકી, પિત્ત, થાક અને તરસને મટાડે છે. છાશના જુદા જુદા અનેક પ્રકારના શાસ્ત્રમાં પ્રયોગ આપેલા છે. મૂત્ર રોગની અંદર, પેટના રોગની અંદર, પથરી રોગની અંદર, અગ્નિમાંદ્યમાં, લૂ લાગવામાં, ભાંગના નશામાં, મેદસ્વી જાડાપણામાં, અપચામાં, શક્તિવર્ધકમાં, સૌંદર્યવર્ધકમાં, સંગ્રહણીમાં, રક્તાતિસારમાં, જળોદરમાં, પેટના કીડામાં, પેટના દુખાવામાં, પિત્તના રોગમાં, લો બીપી ની અંદર, પીલિયા રોગમાં, સફેદ ડાઘમાં, માથાના દુખાવામાં, ધાધર વગેરે રોગમાં, રક્તાતિસારમાં, મળ સ્તંભની અંદર,
વગેરેની અંદર પણ છાસનો ઉપયોગ આપેલો છે. જે શાસ્ત્રમાં ઉલ્લેખ છે અત્યારે સમય અભાવે એ જરા હું શોર્ટકટ કરી નાખું છું. ભારતીય દેશી ગાયનું રાસાયણિક બંધારણ મોડર્નની અંદર પ્રોટીન 0.8% છે, ફેટ 1.1% છે, કાર્બોહાઈડ્રેટ 0.5 છે, કેલ્શિયમ 0.3 છે, લો 0.8% છે, કેલરીમાં 15% છે અને વિટામિન એ પણ જોવા મળે છે. અને કેલ્શિયમ અને વિટામિન એ દૂધમાં હોય છે એ જ પ્રમાણે છાસની અંદર વધુ પ્રમાણમાં જોવા મળશે. ભારતીય દેશી છાસમાંથી લેક્ટિક એસિડના મોડર્નમાં ઇન્જેક્શનો પણ બનાવવામાં આવેલ છે. સોડિયમ લેક્ટેટના ઇન્જેક્શનો પણ છાસમાંથી બનાવે છે. કમ્પાઉન્ડ સોડિયમ લેક્ટેટ ઇન્જેક્શન બીપી બ્રિટિશ ફાર્માકોપિયામાંથી પણ આ લોકોએ બનાવેલા છે. સોડિયમ લેક્ટેટ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, પોટેશિયમ ક્લોરાઇડ અને કેલ્શિયમ ક્લોરાઇડ વગેરે પણ આની અંદર રહેલા છે. લેક્ટિક એસિડ એ પેસરી બીપીપી, જેમાં લેક્ટિક એસિડ જે પેસરી ગર્ભ નિરોધક માટે કામમાં ઉપયોગ લેવામાં આવે છે. પ્રાકૃતિક સજીવ ક્ષેત્રે એટલે કે ભારતીય દેશી છાસનો ઉપયોગ ખેતીવાડી પણ થાય છે. ખાસ કરીને ફૂગનાશક, રામબાણ ઔષધ છે. છાસની અંદર મેં અગાઉ વાત કરી દહીંની અંદર, એ રીતે પણ છાસનો છંટકાવ કરવાથી મરચીની અંદર, રીંગણાના શાકભાજી અને ફળફળાદીની અંદર અને પાકની અંદર છાસનો જો છંટકાવ કરવામાં આવે તો કીટાણુઓનો નાશ થઈ જાય છે અને વનસ્પતિનો ગ્રોથની પણ વૃદ્ધિ જોવા મળે છે. એના અનેક પ્રકારના પ્રયોગો કૃષિ શાસ્ત્રમાં આપેલા છે, જેને પછી ક્યારેક વાત થશે. 100 લીટર પાણીમાં 3 લીટર ખાટી છાસ નાખી અને છંટકાવ કરવામાં આવે છે. આ રીતે છાસના શાસ્ત્રમાં અલગ અલગ રીતે ગુણ આપેલા છે. નેક્સ્ટ પ્લીઝ. ગોઘૃત, ગાયના ઘી. ગાયના ઘી પેલા ગાયનું માખણની અહીંયા સ્લાઇડ નથી આપી, પણ માખણનું વર્ણન આપણે કૃષ્ણ ભગવાન સાથે છે. બાળ લીલાની અંદર કૃષ્ણ ભગવાન જયારે મથુરા કંસના કોપથી બધી ગોપીઓ માખણ ત્યાં લઈ જતી ત્યારે બંધ કરવા માટે કૃષ્ણ લીલા કરી અને પોતે માખણ લૂંટવાનું ને એ બધું કામ કરી અને ગોવાળિયાઓને આપેલું. મેં આપણે અગાઉ વાત કરી કે ગાયનું દૂધ અને ગાયનું માખણ એ દુનિયાના શ્રેષ્ઠ ખાદ્ય પદાર્થોમાંના એક છે. એટલે સૌથી વધારે જો એનું સેવન બાળકો કરવામાં આવે તો એનો વિકાસ ઉત્તમ થાય એ બતાવવા માટે આ કૃષ્ણ લીલા કરેલી છે, જે બલવર્ધક, અગ્નિદીપક, વાતપિત્ત, રક્તક્ષય અને હર્ષને મટાડે છે. દેશી ગાયનું જે માખણ છે લઘુ, સ્નિગ્ધ, ઓજવર્ધક છે અને વિષનાશક છે. મધુર કસાય, ખટાશ વાળું છે, વીર્ય શીત છે, વિપાકમાં મધુર છે. નવનીત છાસને એટલે માખણને નવનીત કહેવામાં આવે છે, જે પૌરુષ શક્તિને વધારનાર, શીત, ક્રાંતિકારક, બલવર્ધક, અગ્નિદીપક, સંગ્રાહી, વાત વિકાર, રક્ત વિકાર, ક્ષય, ટીબી, અર્શ, રક્તાર્શ, કાશ, ઉધરસ, વિષ, ઝેરનો નાશ કરનાર છે. આયુર્વેદ સંગ્રહમાં લખેલું છે. ચરક સંહિતાની અંદર પણ તાજું માખણ સંગ્રાહી, અગ્નિદીપક, હૃદય, ગ્રહણી, હર્ષ, અર્ધિત, અરુચિ વગેરે રોગમાં જોવા મળે છે. ભારતીય દેશી માખણ પચવામાં હલકું, સુકુમાર બનાવનાર, મધુર, કસાય, ખાટું, શીત, ઠંડુ, ગુણવાળું, બુદ્ધિવર્ધક અને અગ્નિદીપક માનેલું છે. આ રીતે માખણ એ વાતપિત્ત સામક છે, દાહ સામક છે, નાડી સંસ્થામાં નાડી બલ્ય આપે છે, પાચન સંસ્થામાં દીપન અનુલોમન છે, રક્તવ સંસ્થામાં હૃદય અને શ્રોણી સ્થાપન છે, શ્વસન સંસ્થામાં કફ નિસ્તારક, શ્વાસને માર્ગનું સ્નેહન કરે છે, પ્રજનન સંસ્થાનમાં ઋષ્ય છે, મૂત્ર સંસ્થામાં મૂત્રલ છે, તાપકરમાં દાહ સંબંધ છે, સાત્વિકરણમાં બલ્ય છે, નેત્ર અને ચક્ષુ માટે હિતકર છે. ભારતીય દેશી ગાયના માખણના અલગ અલગ શાસ્ત્રોમાં ઉલ્લેખ કરેલો છે, ત્યારે એના અલગ અલગ રોગમાં જેમ કે શંખક રોગ, રક્તાતિસાર રોગ, ક્ષય રોગ, રક્તપિત્ત રોગ, પ્રમેય રોગ, નવદીપ અવલે, આંખોમાં દાહ, શરીર બંધ જ્વર, ચિત્રા માતાજી નીકળે ત્યારે કાનમાં જે વધુ પડતી બળતરા થાય ત્યારે ઢીલામો અને ઝેરી વનસ્પતિને ઝેરની અસર થાય ત્યારે, પરેના ઝેરની અસર થાય ત્યારે પણ આ વિવિધ પ્રકારના પ્રયોગો શાસ્ત્રમાં આપેલા છે. આધુનિક વિજ્ઞાને ભારતીય ગાયના માખણના ગુણોની શક્તિ બતાવી અને શ્રેષ્ઠ રીતે વર્ણન કરેલું છે, જેમાં પ્રોટીન 1.5%, ફેટ 81%, કાર્બોહાઈડ્રેટ 3.3%, કેલ્શિયમ 0.12%, ફોસ્ફરસ 0.9%, લો 0.3%, વિટામિન એ 13%, વિટામિન એ, ઈ, બી 51 મિલીગ્રામ, નાર્કોટિક એસિડ 0.9%, રિબોફ્લોવિન 60 મિલીગ્રામ, વિટામિન સી 1 મિલી, જે દહીંમાંથી પ્રાચીન વિધિ અનુસાર કાઢવામાં આવેલું કેલેરીમાં 962% હોય છે. આધુનિક પત્તા અનુસાર
દેશી ગાયના માખણમાં 19 એમિનો એસિડ, 11 ફેટી એસિડ, 6 વિટામિન અને 8 એન્ઝાઇમ અને 25 ટાઈપના મિનરલ, 1 સુગર, 4 ફોસ્ફરસ અને 14 પ્રકારના નાઇટ્રોજન મળી આવે છે. શાકાહારી માણસો માટે ભારતીય વંશની દેશી ગાયનું માખણ એ સર્વશ્રેષ્ઠ ખોરાક છે, જેના બધા જ પ્રકારના જીવનીય તત્વો મસ્તિષ્ક ઉપર કાર્ય કરે છે. પણ આ જયારે શક્ય બને ત્યારે પોતાની પાસે અથવા પોતાની નજીકમાં કોઈ ગાય હોય અને તાજું માખણ આપી જાય તો આ બધા ગુણ મળી શકે છે, જે અત્યારે સ્વપ્ન જેવું થઈ ગયું છે. હવે પછી આવે છે ભારતીય દેશી ગાયનું ઘી. દેશી ગાયનું ઘી દેવતાઓ, નેક્સ્ટ પ્લીઝ, આવી ગયું ને, નેક્સ્ટ પ્લીઝ. શરીરને સ્વસ્થ રાખવા માટે ગાયનું ઘી એક ઉત્તમ આપેલું છે. ભારતીય દેશી ગાયનો ઘી જન્મથી માંડીને મરણ સુધીનો ઉપયોગ થાય છે. એ જન્મથી જયારે કૃત્રિમ પાશ્ચિમ વિશુદ્ધિ ઘી સાથે અસમાન માત્રામાં મધ આપી અને એનો ચટાડવાનો જન્મ સમય પ્રયોગ છે, જે અત્યારે સુશ્રુતે પણ સુવર્ણ પ્રાસનું વર્ણન કરેલું છે, જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મેહુલભાઈ આચાર્ય જેવા બનાવેલું હોય સુવર્ણ પ્રાસ, અને જેની અંદર ઓરિજિનલ સુવર્ણ ભસ્મ નાખેલી હોય, અને એ જો બાળકોને આપવામાં આવે સુવર્ણ પ્રાસ 12 થી 15 વર્ષ સુધીના બાળકોને, તો બૌદ્ધિક શક્તિનો સારામાં સારો વિકાસ થાય. એનું નિમિત્ત માત્ર ઘી છે. ગાયનું, દેશી ગાયનું ઘી એ સૌથી સારામાં સારું માનસિક રોગ માટે પણ ઉત્તમ ગણાયેલું છે. યજ્ઞ, દેવોનો યજ્ઞ જયારે કરવામાં, હોમ કરવામાં, અગ્નિહોત્ર કરવા માટે પણ આ ગાયના ઘીનો ઉપયોગ થાય છે. ગજાનંદ મહારાજ સાહેબે અગ્નિહોત્રનો પ્રચાર કરી પુનાના એક ડોક્ટર કુલકર્ણી સાહેબે બુક લખી અને ઘીનો ખૂબ જ પ્રચાર થયો અને અગ્નિહોત્રનો પ્રચાર થયો. આપણે ત્યાં અગ્નિહોત્રની એક પણ યુનિવર્સિટી નથી, ત્યારે જર્મનીમાં, રશિયાની અંદર અગ્નિહોત્રની યુનિવર્સિટી આવેલી છે. ત્યારે અને અલગ અલગ જગ્યાએ, અલગ અલગ દેશોની અંદર અગ્નિહોત્ર આપણા કરતા વધારે ત્યાં કરે છે. એટલે ગાયનું ઘી એક થોડુંક અડધી ચમચી એની અંદર ચોખા નાખી અને એનો હોમ કરવામાં આવે. અક્ષાંશ અને રેખાંશ પ્રમાણે, જે પ્રમાણે સૂર્યોદય અને સૂર્યાસ્ત થાય એ પ્રમાણે 2 મંત્રથી આ અગ્નિહોત્ર કરવામાં આવે છે, જેનાથી અલગ અલગ વાયુ ઉત્પન્ન થાય છે અને એ વાયુ પવિત્ર બને છે, ઓક્સિજનની વૃદ્ધિ થાય છે. એમ કહેવામાં આવે છે કે 10 ગ્રામ ઘીથી 10 ટન ઓક્સિજનની ઉત્પત્તિ થાય છે. રશિયાની અંદર આનું સંશોધન થયું છે. અને ઘી બાળવાથી ઇથિલિન ઓક્સાઇડ નામના એક વાયુ ઉત્પન્ન થાય છે, જે વરસાદ લાવવામાં મદદ કરે છે. પછી પ્રોપલિન ઓક્સાઇડ વગેરે પણ વાયુ ઉત્પન્ન થાય છે. ફાર્મલ્ડિહાઇડ નામનો વાયુ ઉત્પન્ન કરે છે, જે ઓપરેશન થિયેટરને સ્ટરલાઇઝ રાખવા માટે જે ફાર્મલ્ડિહાઇડ નામનો એક વાયુ થાય છે, એ ગાયના ઘીમાંથી પણ મળી આવે છે. એટલે ગાયના ઘીના ગુણધર્મો શાસ્ત્રમાં તો ખૂબ જ આપેલા છે. અહીંયા જો વાત કરીએ તો એ બધું અશક્ય જેવું છે. એટલે થોડું ઘણું એના ઉપરથી હું તમને વાત કરું છું. એ કૃત નામ આપેલું છે. આજ્ય, ભવિષ્ય, સર્પી, પવિત્ર, આધાર, જીવનીય, અભિધાર, આવા બધા નામ આપેલા છે. બલ્યમ પવિત્રમ આયુષ્યમ સુમંગલમ રસાયણમ. એટલે ભારતીય ગાયનું ઘી છે એ બળકારક, પવિત્ર અને મંગળકારી છે. દેવ શક્તિ વધારનાર છે. સત્વ ગુણ ને સંસ્કારોને પ્રાપ્ત કરનાર છે. એટલે ચરક સંહિતાની અંદર પણ ઘી સ્મૃતિદાયક, યાદ શક્તિ વધારનાર, બુદ્ધિદાયક, જઠરાગ્નિ પ્રદીપ્તનાર, ખોરાકને પચાવનાર, વીર્ય અને ઓજને વધારે છે, અને ઉન્માદ એટલે માનસિક વિકાર, જીર્ણ જ્વર વગેરે રોગોને પણ દૂર કરે, નાશ કરે છે. એટલે બધા પ્રકારની શક્તિ આ ગાયનું ઘી આવે છે. જે લૂની અંદર, સર્પ વિષની અંદર ગાયનું ઘીનો ઉપયોગ થાય છે. કમજોરીમાં, સ્તન્ય કેન્સર વગેરેમાં, આંખની જ્યોતિ વધારવામાં, મોટાપા એટલે શરીર જાડું થયું હોય તો પણ ગાયનું ઘી લેવાનો અહીં ઉલ્લેખ છે. સ્ત્રીઓમાં પ્રદર વગેરે, માસિક જન્ય રોગો, કોમા, મૂર્છા વગેરે રોગોની અંદર. અને આ રીતે આપણી પ્રાચીન સંસ્કૃતિની અંદર પણ ગાયના ઘી મૃત્યુ વખતે પણ લગાડાય છે. મૃતદેહની અંદર બેક્ટેરિયા ઉત્પન્ન ન થાય, જે આપણને નુકસાન કરે એવા. એટલે શરીરની અંદર ગાયનું ઘી ઉપર લગાડવામાં આવે છે. હવે તો ફક્ત દીવો કરે છે, પણ દીવો કરવાથી પણ આજુબાજુ નુકસાનકારક બેક્ટેરિયા આવતા નથી, જેથી કરીને મૃત શરીરની આપણને નેગેટિવિટી મળતી નથી, દોષો ઉત્પન્ન થતા નથી. એટલે ગીતાજીની અંદર પણ અન્ન દોષોને દૂર કરવા માટે ભારતીય ગાય દેશી ઘી થી રસોઈ બનાવી જોઈએ.
વાસી જો રસોઈ હોય અને ગાયના ઘીમાં બનાવેલી હોય તો પણ ખાવા માટે કઈ વાંધો નથી, એવો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એટલે ગાયનું ઘી ક્યારે કોઈ પણ સાથે ભળી જાય એ ક્યારે કોઈને બગાડતું નથી અને વૃદ્ધિ થઈ જાય છે. 10 ગ્રામ મેં તમને વાત કરી એ રીતે 10 ટન ઓક્સિજન ઉત્પન્ન થાય. એટલે દરેક ઘેરે ઘેરે ગાયના ઘીનો આપણે દીવો કરવો જોઈએ. સુશ્રુત સંહિતાની અંદર પણ ગાયનું ઘી મધુર, સૌમ્ય, મૃદુ, સ્નેહ કરવાળું, ઉમાદ, અપસ્માર વગેરે વ્યાધિ, સૂલ, આના, પીળા, વાતપીત શાંત કરનાર, સ્મૃતિ, મેધા, કાંતિ વધારનાર, ઓજ વધારનાર, વયસ્થાપન, આ રીતે ઉલ્લેખ કરેલો છે. અષ્ટાંગ ની અંદર પણ આ સિવાયની નાના મોટા દરેક ઉંમરની વ્યક્તિઓએ ગાયનું ઘી ખાવું જોઈએ. અને પ્રજા ઉત્પન્ન કરનાર, સત એટલે કે ઘાયલ થયેલા હોય એને રક્ષણ કરનાર, જલ્દી સાજા થઈ જાય. શસ્ત્ર અને અગ્નિથી જે પીડિત થયેલા હોય એ જલ્દીથી સાજા થઈ જાય છે. ભાવ પ્રકાશની અંદર પણ ગાયનું ઘી વ્રણ એટલે ઘાને ભરનાર, ક્ષયનાશક, વિસર્પ અને અન્ય લોહીના વિકારો દૂર કરનાર છે. આધુનિક મતાનુસાર દેશી ગાયના દૂધની અંદર કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન રહેલું હોય છે. જેમાં ઘીમાં 9.3% કેલેરી હોય છે અને સ્નેહ પદાર્થોનો સંચય હોય છે. રાસાયણિક વિશ્લેષણની અંદર આધુનિક લેબોરેટરીમાં પ્રોટીન 1.5%, 100%, કાર્બોહાઈડ્રેટ 8.3%, કેલ્શિયમ 0.12%, ફોસ્ફરસ 0.9%, લો 0.3%, વિટામિન એ 130 યુ 100 ગ્રામે, વિટામિન સી 1 મિલીગ્રામ 100 ગ્રામે મળે છે. આ રીતે દેશી ગાયના ઘીમાં આયોડિન હોય છે. જે લોકો દેશી ગાયનું ઘી થાય ને ત્યારે થાઇરોઇડ ન થાય, કારણ કે એની અંદર આયોડિન તત્વ રહેલું હોય છે, પણ જે ભેંસના ઘીમાં મળતું નથી. આ રીતે વિટામિન એ અને ડી પણ તત્વો આ ગાયના ઘીની અંદર મળે છે. યુવાન અને વૃદ્ધાવસ્થાની અંદર ગાયનું ઘી શ્રેષ્ઠ છે. તો બધા ઉંમરવાળાને આપી શકાય, બાળકોને તો ખાસ આપવું જોઈએ. તો એની અંદર દોષકર્મની અંદર ગાયનું ઘી વાત અને પિત્ત શામક છે, ત્વચાના રોગ પણ વિસર્જન છે, નાડી સંસ્થાન મેદ્ય, નાડી બલપ્રદ છે, પાચનમાં સ્નેહન દીપન અનુલોમન છે, રક્ત દોષની અંદર સ્તોથ છે, શ્વસનમાં કફકારક છે, પ્રજનનમાં ઋષ્ય ગર્ભ સ્થાપક અને ગર્ભ વૃદ્ધિ કરશે, વૃત્તિશાસ્ત્રમાં મૂત્રલ છે, તાપ કર્મમાં જ્વરગ્ન છે, સાત્વિક કર્મમાં બલ્ય ભ્રુવણીય રસાયણ છે. ભારતીય દેશી ગાયના ઘીનું પંચામૃત બનાવવામાં આવે છે અને એ જે પંચામૃત બનાવી જેમાં ગાયનું દૂધ, ઘી, સાકર, મધ નાખી અને તૈયાર કરે અને એને પંચામૃત એ શ્રેષ્ઠ પીણું ગણાય છે. કે આપણે સત્યનારાયણ વગેરે કથાની અંદર કે ધાર્મિક એક જ ચમચી પંચામૃત લેવામાં આવે તો પણ એનાથી ઉર્જા વધી શકે છે. સૂર્ય આધાશીસી વગેરેમાં પણ આ ગાયનું ઘી લેવામાં આવે. હાથ પગના તળિયા બળતા હોય તો કાસાના વાટકીથી એને પગમાં જો ઘસવામાં આવે તો એ તળિયા શાંત થઈ જાય છે અને જે તેજા ગરમી હોય એ ગરમીનો પણ નાશ થઈ જાય છે. ચતુરા અને રસ કર્પૂર વગેરેનું જો કોઈને ઝેર ચડી ગયું હોય તો ગાયનું ઘી પીવામાં આવે છે. દારૂનો નશો ઉતારવા માટે ગાયનું ઘી આપવામાં, ગર્ભિણી સ્ત્રીને પણ આપવામાં, ચોથિયા તાવમાં આપવામાં આવે છે. દાજી ગયેલા શરીર ઉપર પણ ગાયને ઘી લગાડવાનું વાત છે. માથાના દુખાવામાં, બાળકોને કફ જામતું હોય ત્યારે દાહમાં ટીકા એટલે હેડકીની અંદર, સન્નિપાત વગેરે જ્વરની અંદર આ રીતે ગાયનું ઘી જીવાણુ, કીટાણુ, વિષાણુ નાશક છે અને જૈવિક રોગોનું નિયંત્રણ કરે છે. ભૂત પ્રેતને પણ ઘરમાં પ્રવેશ કરવા દેતું નથી, નકારાત્મક ઉર્જાને પણ ઘરમાં પ્રવેશ કરવા દેતું નથી. જે ઘરમાં અગ્નિહોત્ર થતો હોય અથવા જે ઘરમાં ગાયના ઘીનો દીવો બળતો હોય ત્યાં ઘીની પવિત્ર વાતાવરણની પવિત્રતા અને પોઝિટિવિટી ટકી રહે છે. નેક્સ્ટ પ્લીઝ. અગ્નિહોત્ર મેં અગાઉ વાત કરી એ રીતે ગાયના ઘી સાથે ચોખા નાખી અને એને મિક્સ કરી અને સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે એના શેરના જે મંત્ર આપેલો છે, જેમ કે સૂર્યોદયનો સૂર્યાય સ્વાહા, સૂર્યાયનો ઇદમ નમઃ, ઓમ પ્રજાપતિ સ્વાહા, પ્રજાપતિ ઇદમ નમઃ, એ રીતે સૂર્યાસ્તમાં અગ્નિ સ્વાહા, અગ્નિ ઇદમ નમઃ અને પ્રજાપતિ સ્વાહા, પ્રજાપતિ ઇદમ નમઃ. આ બે મંત્રથી સૂર્યાસ્ત અને સૂર્યોદયમાં જો યજ્ઞ કરવામાં આવે ગાયના ઘીની સાથે તો એ શ્રેષ્ઠ રીતે ઓક્સિજન અને વાતાવરણની અંદર જંતુઓ દૂર થઈ જાય છે. ખેતરની અંદર પણ અગ્નિહોત્ર કરવામાં આવે છે. અમે લોકો અહીંયા જોડિયા ગયા હતા અને ત્યાં પણ મોટા યજ્ઞકુંડની અંદર અમે
અગ્નિહોત્ર કરી પેલા પુણાથી કુલકર્ણી સાહેબ જ્યાં 90 વર્ષની આજુની ઉંમરના છે એ આવેલા અને એમને અમને શીખવાડેલો કે ખેતરમાં કેવી રીતે જીવજંતુ ભાગી જાય એવો પ્રયોગ કરો તો એ અગ્નિહોત્ર દ્વારા પણ થઈ શકે છે. નેક્સ્ટ. ગૌમૂત્ર ની વાત કરીએ તો ગૌમૂત્ર ની અંદર તો ગૌમૂત્ર વસતે ધન્વંતરી ભગવાનનો સાક્ષાત વાસ ગૌમૂત્રમાં છે. એટલે દુનિયાનો એક પણ એવો રોગ નહીં હોય કે જે ગૌમૂત્રથી ન દૂર થઈ શકે. એટલે એ ગૌમૂત્ર ની અંદર ખૂબ જ વર્ણન કરેલું છે. ખાસ કરીને હું તમને વાત કરું તો ગૌમૂત્ર ની અંદર 24 તત્વો આવેલા છે. એ તત્વો દ્વારા શરીરના કોઈ પણ રોગ મટાડી શકાય છે. એટલે ગૌમૂત્રનો અર્થ પણ કાઢી અને એનો ઉપયોગ થાય છે. અને ગૌમૂત્ર એકલું તાજું જો પીવામાં આવે તો એ શ્રેષ્ઠ માનેલું છે. તરત ગાય પેશાબ કરે તો તરત જ લેવાનું. નાઇટ્રોજન તત્વ રહેલા 24 તત્વની અંદર જે મૂત્ર રૂપના રોગના સલ્ફર રહેલો હોય છે, જેની અંદર ગંધક તત્વ રહેલું હોય છે, જે રક્ત શોધક છે. એમોનિયા તત્વ રહેલું હોય છે જે અમ્લતા રક્ષા કરે છે. પછી કોપર તત્વ રહેલું એટલે કે તાંબુ એ જીવાણુનું રક્ષણ કરે. આયર્ન તત્વ રહેલું છે, લાલના લોહીમાં રક્તકણોની વૃદ્ધિ કરે. યુરિયા રહેલું હોય છે જે મૂત્ર ઉત્સર્ગમાં કીટાણુનાશક છે. અને યુરિક એસિડ રહેલું હોય છે જે વિવિધ પ્રકારના સોફ એટલે કે સોજાનો નાશ કરે છે. ફોસ્ફેટ રહેલું હોય છે. સોડિયમ રક્ત શોધક છે. પોટેશિયમ એ અલગ અલગ રીતે સોદા નાશ વગેરેની અંદર વપરાય. મેંગેનીઝ વગેરે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ઉપયોગ. કાર્બોલિક કીટાણુ નાશક છે. પછી કેલ્શિયમ અસ્થિ પોષક છે. સોલ્ટ વિવિધ પ્રકારના ખનિજ લવણો એની અંદર વિટામિન રહેલા હોય છે. અન્ય મિનરલ્સ પણ રહેલા હોય છે. લેક્ટોઝ દૂધ શર્કરા એન્ઝાઇમ્સ રહેલા હોય છે. વોટર રહેલા છે. યુરિક એસિડ રહેલે છે જે મૂત્રના વિષોને બહાર કાઢી નાખે છે. ક્રિએટિન માંસપેશીઓને સ્વસ્થ લચીલા બનાવે છે. હોર્મોન્સ અલગ અલગ પ્રકારના હોર્મોન્સ પણ રહેલા હોય છે. આ રીતે આર્મન્ડ હાઇડ્રેટ AuOH આ નામના ગૌમૂત્રની અંદર આ તત્વો રહેલા હોય છે. એટલે આ ગૌમૂત્રથી વિવિધ પ્રકારના રોગ દૂર થાય. એના માટે તો આખી બુક ઓછી પડે. લગભગ 300 પેજ ગૌમૂત્રની ઉપર આપણે વર્ણન લખી શકાય અથવા વાંચી શકાય. એનો અત્યારે ઉલ્લેખ નથી કરવો, પણ દુનિયાનો કોઈ એવો રોગ નથી શરદી ઉધરસ તાવથી માંડીને કેન્સર સુધીનો એ ગૌમૂત્રથી ન મળતો હોય. રાજસ્થાનની અંદર ડોક્ટર અગ્રવાલ જેને PhD કેમેસ્ટ્રીમાં કરેલું છે, એમને ગૌમૂત્ર એજ ઇટ ઇઝ પ્રિઝર્વ કરી અને ડોક્ટર ઘનશ્યામભાઈ પેથોલોજીની અંદર HOD ત્યાં મેડિકલ કોલેજમાં અને સાથે હું MD આયુર્વેદ ત્રણેય અમે જોડાઈ અને કોરોનાની અંદર એ લોકોએ લગભગ 1000 દર્દીઓને સારા કર્યા અને મેં 500 દર્દીને જામનગર ગૌમૂત્રના એમની ફોર્મ્યુલાથી સાજા કરેલા. એ જ રીતે પ્રિઝર્વ કરવાની અને નજીકના ભવિષ્યની અંદર એ પેપર સંશોધન પેટન્ટ થઈ ગયું છે. સંશોધન મેગેઝિનમાં બહાર પડ્યા પછી દરેક ગૌશાળા વાળાને આ ગૌમૂત્ર પ્રિઝર્વ કરતા શીખવાડી દેવાનું છે. સુરક્ષિત થઈ જાય તો ભવિષ્યમાં અર્ક કાઢવાની જરૂર ન પડે અને 24 તત્વો અંદર સુરક્ષિત 1 વર્ષ સુધી રહે છે. લિબર્ટી વગેરે ટેસ્ટ કરી અને આ છેલ્લા 4-5 વર્ષથી આ સંશોધન થઈ રહેલું છે અને હવે એ બહાર પડશે અને બધાને પછી આપણે જાહેરમાં વાત કરવાની છે અને એને ફોર્મ્યુલા બધાને આપી દેવાની છે. નેક્સ્ટ લિસ્ટ. ગૌમૂત્ર ધન્વંતરી ભગવાનનો ફોટો છે અને ગૌમૂત્રથી અલગ અલગ રીતે વૈજ્ઞાનિકોએ જે સંશોધન કરી અને અમેરિકા વાળા સૌથી પહેલા ચોયકા દુનિયાની અંદર એ પહેલા પેટન્ટ સૌથી પહેલા અમેરિકાએ લઈ લીધી 2000 ની અંદર 2000 સાલની અંદર. કારણ કે એમને જોયું કે કેન્સર નાશક તત્વો ગૌમૂત્રમાં છે. હૃદય રોગ દૂર કરવાનું તત્વો પણ લોહીનું BP બ્લડ પ્રેશર વધતું હોય તો પણ એ ગૌમૂત્ર તત્વો છે. દમ, અસ્થમા, ડાયાબિટીસ, ચર્મરોગ, કિડનીના રોગ, મોટાપા, સ્ત્રી રોગ આ બધાને દૂર કરવા માટે ગૌમૂત્રમાં શક્તિ છે. એટલા માટે એ લોકોએ ગૌમૂત્રનું પેટન્ટ સૌથી પહેલા કરી દીધેલી. આપણે પાછળ રહી ગયા. ગૌમૂત્ર તાંબળ પાક મેં તમને વાત કરી એ ત્યાંની અંદર બધું ત્રિદોષ નાશક આપેલું છે. નેક્સ્ટ પ્લીઝ. હા, ગૌમય એટલે ગાયનું છાણ
એક પુરાણની અંદર વાર્તા આવે છે, સ્ટોરી આવે છે, નાની બતાવી દઉં. 33 કરોડ દેવતા મેં અગે વખતે વાત કરી હતી. 33 તત્વો ગાયના શરીરના 5 તત્વોમાં રહેલા હોય છે. 33 તત્વો, 33 કરોડ દેવતાની, પણ એક એક દેવતા એક એક કોટીનો ગણાય. આ માણસ કોટીનો છે એમ નથી કેતા. એ રીતે 33 કરોડ દેવતાનો જયારે સમાવેશ થવાનો હતો, છેલ્લે લક્ષ્મીજી આવ્યા અને ગૌ માતાને કહે છે કે મારે તમારા શરીરમાં આવવું છે તત્વના રૂપમાં. ત્યારે ગૌ માતા ના પાડે કે મારી પાસે હવે કઈ જગ્યા નથી. તો કે ના, ગમે રીતે કરો. તો એક મારું છા છે, છા ની અંદર તારે વાસ કરવો છે. તો લક્ષ્મીજી આ પાડી અને છા ની અંદર વાસ કરે છે. એટલે ગોમય લક્ષ્મી, આવો શબ્દ શાસ્ત્રમાં આપેલો છે. લક્ષ્મીજીનો વાસ ગૌ માતામાં થાય. એટલે રૂપિયા જો કમાવા હોય તો ગાયના છાણમાંથી કમાવે. જુદા જુદી પ્રકારના ગાયના છાણની જો પ્રોડક્ટ બનાવવામાં આવે તો પુષ્કળ રૂપિયા એની અંદરથી મળી શકે છે, એવું આપણને આના ઉપરથી ખ્યાલ આવે છે. એટલે ગાયના છાણ છે એ કટુ, ઉષ્ણ, વીર્યવર્ધક, ત્રિદોષજ્ઞ, કુષ્ઠજ્ઞ, વિવિધ પ્રકારના રક્તશોધક. અમે જલગાંવ ગયા હતા, ત્યાં ગૌશાળાની અંદર સવારમાં ગૌમૂત્ર અને ગાયનું છાણ બે મિક્સ કરી અને ચામડીના રોગ વાળા આવતા ચડી પહેરી અને આખા શરીરમાં ગૌમૂત્ર અને ગાયનું છાણ લગાડી અને એની તડકે સવારમાં 7 વાગ્યામાં બેસી જાય. અડધી કલાક બેસી પોતપોતાના કામે જતા રહે નાઈ ધોઈને. ત્યાં એ રીતે ચામડીના રોગ મટાડવા માટે ત્યાં બાફનાની ગૌશાળા બહુ મોટી છે, એમાં 2500 ગાયો છે. ત્યાં અમે આ જોવા ગયા હતા પ્રયોગ. તો વિષગ્ન છે, વિષનાશક છે ગાયનું છાણ. એટલે નસ્ય જો આપવામાં આવે તો તિમિર રોગ એટલે આંખના રોગ વગેરે મટી જાય છે. અલગ અલગ પ્રમાણે અલગ અલગ શાસ્ત્રની અંદર ખૂબ જ ઉલ્લેખ છે. ગોરોચન, ગાયની અંદરથી એક પ્રકારનું ગાય અને બળદના પિત્તાશયમાંથી એક ગોરોચન નામનો એક મળે છે. એ પણ તત્વો ઘણું દ્રવ્ય સારું હોય છે, જે પણ વિષ, નિર્ધનતા, ગ્રહ દોષ, ઉન્માદ, ગર્ભસ્રાવ, રક્ત વગેરે રોગો દૂર કરવા માટે એનો ઉપયોગ થાય છે. સ્વર્ણ ક્ષીરાની જળ, કાશીસ, વાયવિડન, મનશીલ, ગોરોચન, સેંધવ અને સમાન ભાગે લઈ અને પાણીમાં એનો લેપ કરી અને લગાડવામાં આવે તો સફેદ કુષ્ઠ નો પણ નાશ થાય છે. અને ગાયના છાણ ની અંદર પુષ્કળ પ્રમાણની પ્રોડક્ટ બનેલી છે, જે અગાઉ આપણે જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. ગોમય વસતે લક્ષ્મી, પેલી સ્લાઇડ હતી. ગાયની અંદર લક્ષ્મીજીનો વાસ થાય છે. પંચગવ્ય ઔષધિઓ નો લાભ, આ પંચગવ્યની ઔષધિ બનાવીએ શા માટે બનાવી જોઈએ? આટલી બધી ઔષધિઓ તો દુનિયામાં મળે છે, એલોપેથિક ની, આયુર્વેદની, હોમિયોપેથિક ની, બીજી અલ્ટરનેટિવ સાયન્સ, 150 થી વધારે પ્રકારના વિજ્ઞાનો છે ચિકિત્સા જગતના. તો શા માટે આપણે આ પંચગવ્યની જ લેવી જોઈએ? તો એને માટે આપણી પાસે થોડાક મુદ્દાઓ છે, જેમ કે રસાયણ મુક્ત, એની અંદર કોઈ પણ જાતના કેમિકલ નથી, કુદરતી તત્વો વાળી, માનવ શરીર અને પર્યાવરણને સુરક્ષિત બનાવનારી છે. અનેક રોગો કોઈ પણ પ્રકારના દુષ્પ્રભાવ વગર એટલે કે સાઈડ ઇફેક્ટ વગર દૂર થઈ જાય છે. સાત્વિક ઉત્પાદન છે, જે ગાયનું શરીર આખું સાત્વિક છે, બ્રહ્માજીની પુત્રી છે. એટલે એ વૃદ્ધિ આપણામાં થઈ છે. ગોપાલનની સાથે આપણે જે વાત કરીએ તો વધારાનો આર્થિક ઉપાર્જન એને મળી શકે છે ગાયના આ પંચગવ્યથી. સમાજમાં ગૌ માતાને પ્રતિ આસ્થા જાગી જાય છે અને કતલખાને જાતી ગાય અટકી જાય છે અને સ્વદેશીને પ્રોત્સાહન મળશે. સ્વરોજગારી ઉત્પન્ન થાય છે અને કષ્ટ સાધ્ય રોગ અને અસાધ્ય રોગ પણ આ પંચગવ્ય થી પણ દૂર થઈ શકે છે. એટલે આ ગાયનું આયુર્વેદ શાસ્ત્રની અંદર ત્રિદોષનો સિદ્ધાંત છે કે 3 દોષ હોય સમાન અવસ્થામાં તો કોઈ પણ રોગ ન થાય, પણ કોઈ પણ દોષ વધુ ઓછો થઈ જાય તો રોગ થવાની શક્યતા રહે. પણ આ 3 દોષનો સંબંધ આ પંચગવ્ય કરે. જેમ કે વાયુ ગૌમૂત્ર થી થઈ શકે છે, પિત્ત છે દૂધ અને ઘી થી થાય, અને કફ ગૌમય થી થઈ જાય. એ રીતે પંચમહાભૂત નો સિદ્ધાંત આયુર્વેદમાં રહેલો છે, જે 5 મહાભૂત પંચગવ્યમાં છે. જેમ કે ગૌમય એટલે ગાયના છાણ ની અંદર પૃથ્વી મહાભૂત છે, ત્યારે દૂધ ની અંદર જલ મહાભૂત છે, ઘી ની અંદર અગ્નિ મહાભૂત છે, વાયુ ગૌમૂત્ર ની અંદર વાયુ મહાભૂત છે અને છાસ ની અંદર આકાશ મહાભૂત છે. એટલે 5 મહાભૂત પંચગવ્યમાં હોવાથી એ સારામાં સારું છે. આયુર્વેદનો મુખ્ય 2 ઉદ્દેશ્ય છે, સ્વસ્થ સ્વાસ્થ્ય રક્ષણમ, આતુરસ્ય વિકાર પ્રસન્નમ. એટલે સ્વસ્થ વ્યક્તિનું સ્વાસ્થ્યની રક્ષા કરવી અને રોગ હોય તો રોગ દૂર કરવો. આ બંને સિદ્ધાંતો આ પંચગવ્યથી સિદ્ધ થાય, એટલા માટે આપણે આ પંચગવ્યનો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ.
પંચગવ્ય જે આપણે ઉત્પાદન કરીએ તેની શું શું સાવધાની રાખવી જોઈએ? પેલા શુદ્ધ દેશી ગાયની પસંદ કરવી જોઈએ, જે ભેળસેળ વાળી, શંકર વાળી કે વિદેશી જર્સી કે હોલિસ્ટીન ફ્રીઝિયન આવી ગાયની પસંદ ન કરવી જોઈએ. દેશી શુદ્ધ ગાય હોવી જોઈએ અને વાછડી અથવા ગાય 2.5 વર્ષ ઉપરની હોય એનું પંચગવ્ય લેવું જોઈએ. તંદુરસ્ત ગાય હોવી જોઈએ. પ્રસૂતિ પહેલા 45 અને પ્રસૂતિ બાદ 45 દિવસ સુધી પંચગવ્યની પ્રાપ્તિ ન કરવી જોઈએ. 11 અને અમાવસ એટલે અમાસને દિવસે ગ્રહણ ન કરવા જોઈએ, એટલે ઔષધ નિર્માણ ન કરવું જોઈએ આ પંચગવ્યમાંથી. વર્ષા ઋતુ અને વાદળ હોય ત્યારે ગ્રહણ ન કરવા જોઈએ. પછી સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ હોય ત્યારે પણ આ પંચગવ્યને ગ્રહણ ન કરવા જોઈએ. ગાય દિવસમાં ઓછામાં ઓછી 4-5 કલાક સૂર્યના તાપમાં, કારણ કે સૂર્ય શક્તિ છે એનામાં, ચરવી જોઈએ અને એના ખુદની અંદર જે સૂર્યકેતુ નાડી છે એ ચાર્જ થઈ અને પંચગવ્યમાં આવે એટલે એવી ગાયને પસંદ કરવી જોઈએ. ગાયને નિયમિત સિંધા લવણ, નીંબપત્ર, ચૂનો, ગોળ વગેરે ખવડાવવું જોઈએ. લીલા ચારા, દાણા, જળ, શુદ્ધ જળ, જુદા જુદા પ્રકારના આહાર, સારી રીતે અને સુવ્યવસ્થિત ઔષધિઓ, જે આપણે ગુડુચી છે, પછી ખાસ કરીને સતાવડી છે, જીવંતી છે, આવી દૂધ વધારનારી અને ગુણ વધારનારી ઔષધિઓનો પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. એના વિશે બહુ લાંબુ ચેપ્ટર છે. ગાયને પાસે જઈને હાથ ફેરવવામાં આવે તો પણ બ્લડ પ્રેશર વગેરે દૂર થઈ જાય છે, એવું પણ શાસ્ત્રમાં કહેલું છે. ગૌશાળાની અંદર છાણા, આપણા ઘરની અંદર પણ જેમ છાણાનો ધૂપ કરીએ ગૌશાળાની અંદર પણ છાણાનો ધૂપ કરવામાં આવવો જોઈએ. સ્ટીલના વાસણો, ફૂડ ગ્રેડના વાસણો, કાંસ્યના વાસણો અને કલાઈ વાળા વાસણો વાપરવા જોઈએ. એલ્યુમિનિયમના વાસણો વાપરવા ન જોઈએ. ગાયને ગૌશાળા અંદર સુમધુર સંગીત વ્યવસ્થિત રીતે બંસી વાદન થવું જોઈએ. તેમાં રાગ, આસવરી, ભૈરવી વગેરેની જો ધૂન કરવામાં આવે તો દૂધ ઉત્પાદન વધે છે, એવું પણ થયેલું. જ્યાં જ્યાં ગૌશાળામાં ગાયનો થાય ત્યાં પાણીના તળ ઊંચા આવે છે, એવું પણ સંશોધન કરેલું છે. ગૌવંશ આયુર્વેદની અને હોમિયોપેથીની ચિકિત્સા કરી અને સાજા કરવા જોઈએ. જરૂર પડે તો જ ઇમરજન્સીમાં ઔષધિઓ એલોપેથિકની લેવી જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. આ ધ્યાન રાખવા જોઈએ, ઔષધિ નિર્માણ માટે પવિત્ર જગ્યા, જીએમટી પ્રમાણે અલગ અલગ રૂમ, અલગ અલગ સાઇઝ વગેરે હોવી જોઈએ. એના સ્વચ્છ કપડા અને ટોપી વગેરે લેવી જોઈએ. એ નિર્માણની અંદર જેને કરવું હોય એ આગળ ઉપર ધ્યાન રાખી શકે છે. ગોબર ગેસ, લાકડા વગેરે, બર્તન વગેરેની સુવિધા, ફૂડ ગ્રેડ પ્લાસ્ટિક અને બોટલો, બને ત્યાં સુધી કાચની બોટલોનો ઉપયોગ વધારે કરવો જોઈએ. પ્રાકૃતિક રસાયણ વનસ્પતિઓ નો ઉપયોગ કરવો જોઈએ. તાજી વનસ્પતિઓ લેવી જોઈએ અને છાસ, દૂધ વગેરે મેળવવા માટે પણ નિયમ છે. દૂધ અને છાસ એક સાથે નહીં મેળવાના, છેલ્લે ને પેલે મેળવવા જોઈએ. અર્કથી થોડીક પિત્તની વૃદ્ધિ થાય છે, એ માટે અમે લોકો જીરું, ધાણા અને વરિયાળી મિક્સ પોટલી 50 ગ્રામની કરી અને અર્કપાતન યંત્રમાં જો નાખવામાં આવે તો એ શ્રેષ્ઠ અર્કપાતન બની શકે. માટીનું અર્કપાતન યંત્ર સૌથી સારું ગણાય છે. બીજું કાચનું. અત્યારે સ્ટેનલેસ સ્ટીલના અને બીજી ધાતુના જે બનાવે છે એમાં એના ગુણો નષ્ટ થઈ જાય છે, એટલે બને ત્યાં સુધી માટી અને કાચના વાસણની અંદર જ બનાવવું જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. આ સૂચનાઓ છે. આ પ્રોડક્ટ છે, બધી અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ છે, એ ઝડપથી આપણે બતાવી. કંડા છે, ગાયના છાણના કંડા એટલે કે છાણા, ઉપલ જેને કહે છે, એ અત્યારે ફોરેન ની અંદર બહુ જાય છે. જે મેં તમને વાત કરી, રશિયા, જર્મની, ચીન, જાપાન અને મલેશિયા, આ કન્ટ્રી વધારે જાય છે અને એ આખા ભારતની અંદરથી ગાયના કંડા અગ્નિહોત્ર માટે ઉપયોગ કરે છે. નેક્સ્ટ પ્લીઝ. ગવ્યામૃત. ઉઠીને આપણે સૌથી પહેલા બ્રશ કરતા હોય છે કે જેની અંદર કેમિકલ હોય છે, એના બદલે આ કેમિકલ વગરનો પાવડર અને ટૂથપેસ્ટ એનો ઉપયોગ કરવો જોઈએ. ગાયના છાણને સીધો જે ગાયનું છાણ આવે વાંસની પેલી ચાળીમાં લઈ લેવાનો સીધો કુંડીમાં અને એને પછી સૂકવી દેવાનો વાંસની સાદડીની અંદર. સુકાઈ ગયા પછી ખાડાની અંદર એને પાક કરવાનો, બાળી નાખવાનું અને જેવું બળી જાય ઉપર ઢાંકી દેવાનું, એટલે એક કાળા કલરની એક પ્રકારની ભસ્મ તૈયાર થાય છે, દંત મંજન. આખી દંત યુનિવર્સિટીની જેટલી પ્રોડક્ટ હોય એટલી પ્રોડક્ટ એક બાજુ અને એકલું આપણું આ દંત મંજન એકલું બધા રોગની અંદર કામ કરે એવું ઉત્તમ
બતાવેલું છે ગુણ એનો. એટલે આવું ટૂથપેસ્ટ અને ટૂથ પાવડર નો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. સાબુ વિવિધ પ્રકારના મુલતાની માટી, કપૂર, નાગરમોથ, કપૂર કાચરી વગેરે વનસ્પતિઓ નાખી અને પંચગવ્ય વગેરે નાખીને આ અલગ અલગ પ્રકારના સાબુ આવે, આનો ઉપયોગ આપણે કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. ઉપટન ઘણી વાર લોકો સાબુ નથી લગાડતા અને ઉપટન લગાડવામાં આવે. તો ઉપટન ચણાના લોટથી ને આપણે દૂધથી ને એનાથી પણ જૂના જમાના મુલતાની મીઠીથી પણ લગાડતા. આ રીતે ગોબર સાથે મિક્સ કરી અલગ અલગ વનસ્પતિઓ અને ઉપટન તૈયાર કરવામાં આવે છે. સ્નાન રજ જેને કહે છે એ પણ ઉત્તમ કામ કરે છે. નેક્સ્ટ પ્લીઝ. શેમ્પુ, શેમ્પુ કેમિકલ વગરનું પરીઠા, શિકાકાઈ વગેરે દ્વારા આ ગોમૂત્રની અંદર આ શેમ્પુ બનાવવામાં આવે છે. અને અમે લોકોએ અલગ અલગ જગ્યાએ જઈને મેં ટ્રેનિંગ પણ લીધેલી છે. હવે હું ટ્રેનિંગ પણ આ બધાને આપું છું નિર્માણ કરવાની. નેક્સ્ટ પ્લીઝ. કેશ તેલ માથામાં નાખવાનું. ગોમૂત્ર, ગાયના છાણ, પંચગવ્ય સાથેનું આ કેશ તેલ છે. એનો પણ ઉપયોગ જો કરવામાં આવે તો વાળની તંદુરસ્તી જળવાઈ રહે છે. નેક્સ્ટ પ્લીઝ. દીવો, અગરબત્તી, જેમ દીવો કરી છે ને એકમાં ગાયનું ઘી છે અને દીવાની વાટ છે. તો આ મેં તમને વાત કરી તે 10 ગ્રામ નહીં તો 5 ગ્રામ જો ઘી નાખી અને જો દીવો કરવામાં આવે તો વાતાવરણ ઘરની શુદ્ધિ થઈ જાય છે, વાસ્તુ પણ સુધરી જાય છે અને પોઝિટિવ એનર્જી વધે છે અને ઓક્સિજનનું લેવલ પણ વધી શકે. એટલે દરેક ઘરની અંદર આ ગાયનો દીવો કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. ધૂપબત્તી એટલે ધૂપ આપણે ત્યાં રિવાજ ધૂપ નો હતો, અગરબત્તીનો નહોતો. અગરબત્તીનો મોગલોએ કર્યો. મોગલોએ જોયું કે આ અગરબત્તી આ લોકો ધૂપ કરે છે તો આ લોકોમાં શક્તિ બહુ વધારે રહે છે, ઉર્જા બહુ રહે છે અને પોઝિટિવિટી વધારે છે. તો એને તોડવા માટે આપણે શું કરવું જોઈએ? એટલે વાંસ એ લોકોએ જોયું. વાંસ છે એ ખરેખર પાડવામાં નથી આવો આપણી સંસ્કૃતિ પ્રમાણે, પણ મોગલોએ વાંસની અગરબત્તી બનાવી અને ભારતને એનો ખૂબ પ્રચાર કર્યો. એટલે વાંસની અગરબત્તીથી આપણી જે ધૂપની ઉર્જા હતી પોઝિટિવ એ અગરબત્તીથી નેગેટિવ થઈ ગઈ. વાંસની અગરબત્તીનો ક્યારેય ઉપયોગ કરવો ન જોઈએ. એને બદલે આ ધૂપનો ઉપયોગ કરવાથી વાતાવરણ પવિત્ર બને છે, પોઝિટિવિટી વધે છે, જંતુઓ પણ દૂર ભાગી જાય છે. આ રીતે આ ગોધૂપનો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. તો અગરબત્તીનો ઉપયોગ કરવો હોય તો વાંસ સિવાયના વૃક્ષો આવે, દેવદાર વગેરે જે પોચા લાકડાના વૃક્ષો હોય એની સળી બનાવી જે વિયેતનામ વગેરેથી આવે છે. અહીંથી આપણે ગુજરાતમાં પણ બરોડામાં આવી સળીઓ મળી જાય છે. તો ગૌશાળાવાળાને અમે આ ભલામણ કરી છે કે આવી દેવદાર વગેરે સળીથી વિવિધ પ્રકારના ઉગળ વગેરે દ્રવ્ય નાખી અને અગરબત્તી બનાવી શકાય, પણ વાંસની અગરબત્તી ક્યારેય ન બાળવી જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. નવગ્રહ ધૂપ એટલે નવગ્રહ અને સંવિધા અહીં આપેલી છે, એના દ્વારા પણ ધૂપ બની શકે છે. જેમ કે ખદીર, ખેર છે, આંકડો છે, ખાખરો છે, ગુલર, પીપળ વગેરે નવગ્રહને પણ આ ધૂપ બનાવી શકે છે. ધૂપનો એક પ્રકાર છે. નેક્સ્ટ પ્લીઝ. ગાયનું ઘી, ઉત્તમ ગાયનું ઘી જે ગૌશાળા વાળા જે આપે છે અને મોટે ભાગે લેબોરેટરી ટેસ્ટિંગ કરેલું હોય છે. મેં ઘણા લોકોને લેબોરેટરી ટેસ્ટિંગ કરીને આપેલું છે. તો એ લોકો પછી પોતાના ભાવે વધારે ભાવે પણ વેચી શકે છે, પણ પ્યોર અને ગેરંટી અને ટેસ્ટેડ હોવું જોઈએ. આ અમારું ઘી જર્મની પણ જાય છે એક ગૌશાળામાંથી. નેક્સ્ટ પ્લીઝ. ફેશિયલ ક્રીમ, આડાવડા કેમિકલનો આપણે શરીર ઉપર કે ફેસ ઉપર ઉપયોગ કરીએ એના બદલે જો આ મુલતાની માટી વાળું, ગોમય વાળું, કપૂર વગેરે વનસ્પતિ વાળું ફેશિયલ બનાવવામાં આવે ચંદન વગેરે રાખવીથી તો ઉત્તમ પરિણામ આપી શકે અને રૂપ નિખાર તરીકે ઉપયોગ થઈ શકે છે. નેક્સ્ટ પ્લીઝ. ઓક્સિજન, ઓક્સિજેલ એટલે પ્રાણ ઓક્સિજન ભસ્મ, પ્રાણવાયુ જેમાં વધારે એવી ભસ્મ. મેં તમને વાત કરી એ રીતે વાંસની સુંડલીમાં ડાયરેક્ટ પોદળો લઈ અને વાંસની સાદડીમાં એને થાપી એને પછી સૂકવી અને ખાડાની અંદર, ઈંટના ચડેલા ખાડાની અંદર નાખીએ, ગાયના ઘીથી બાળી અને બળી જાય એટલે તરત ઉપર ઢાંકી અને સવારે એક પાવડર તૈયાર થાય છે. એને ઓક્સિજન ભસ્મ કહેવાય, પવિત્રતાથી બનાવવામાં આવે છે. અને એને અત્યારે જો આપણે પાણી પીએ છીએ બધું અશુદ્ધ આરોનું પાણી છે, એ નુકસાનકારક છે. એને બદલે જો 1 લીટરની અંદર અડધી ચમચી આ ઓક્સિજનની ભસ્મ નાખવામાં આવે તો એની અંદર કેટલા પ્રકારના 33 ની ઉપર પ્રકારના તત્વો અંદર મળે છે
જે આપણા શરીરનો ઉપયોગી હોય છે. લોહ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, આયર્ન, કોપર વગેરે તત્વો. ઓક્સિજન ભસ્મનો પણ ખૂબ જ સારા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. પ્રાણ ભસ્મ. બર્તન આપણે જે કેમિકલ વાળા સાબુથી આપણે પાવડર થી વાસણ ધોઈએ છીએ, એના બદલે ગાયના છાણની રાખની અંદર અને એક પથ્થર આવે છે, હલકો પથ્થર આવે છે અને જલ્દી ભૂકો થઈ જાય છે. એ ક્રોમાઇટ નામના પથ્થરનો ભૂકો કરી અને એની અંદર નાખી સસ્તો હોય છે અને બહુ બર્તનનો પાવડર કરવામાં આવે છે, જે વાસણ માટે આનો ઉપયોગ કર્યો છે, જેથી હાથ વગેરે, સ્કિન વગેરે. ડેલોમાઇટ, આવી ગયું નામ, યાદ આવી ગયું. ડેલોમાઇટ નામના પથ્થરથી આ મિક્સ કરી અને આ બર્તનનો પાવડર બનાવવામાં આવે છે. નેક્સ્ટ પ્લીઝ. અગરબત્તી, ધૂપબત્તી જેને કહીએ મચ્છરદાની, મચ્છર ભગાવવા માટે, જે આપણે ગુડ નાઇટ વગેરે વાપરીએ એની અંદર કેમિકલ હોય છે અને એ જતે દિવસે આપણા શરીરની અંદર, ફેફસામાં, હૃદયની અંદર નુકસાન કરે છે. એના બદલે જો આપણે આ કોયલ, એવી જે કોયલ કે જેની અંદર લીમડાનો પાવડર હોય, ગાયનું છાણ હોય અને બીજી વનસ્પતિઓ નાખી અને આ કોયલ તૈયાર કરવામાં, એ રીતે ગુડ નાઇટ ગૌમૂત્રની અંદરથી, લિક્વિડની અંદરથી વિવિધ પ્રકારના દ્રવ્યો જે જંતુનાશક હોય પણ ઓર્ગેનિક હોય એવા નાખી અને ગુડ નાઇટ પણ બનાવવામાં આવે છે. એનો પણ ઉપયોગ આપણે કરી શકીએ. નેક્સ્ટ પ્લીઝ. ફેસ વોશ, મોઢું વગેરે ધોવું હોય તો કેમિકલથી ન થતા આ ફેસ વોશ ગૌમૂત્રની સાથે તૈયાર કરેલો ફેસ વોશ છે. નેક્સ્ટ પ્લીઝ. હેન્ડ સ્પ્રે, હેન્ડ સેનેટાઈઝર અમે લોકોએ બનાવેલું હતું. લીમડો, કપૂર, પછી એલોવેરા અને ગાયનો મૂત્રનો અર્ક નાખી અને એને સેનેટાઈઝર પણ બનાવેલું હતું. એનો પણ ઉપયોગ આપણે કરી શકીએ. અને જે માસ્ક ઉપર લગાડવાનું હોય આપણે, તો એના માટે અમૃત ધારા, જેની અંદર કેમ્ફર, મેન્થલ અને થાઇમોલ એટલે અજમાના ફૂલ, પુદીનાના ફૂલ અને ટીમસેની કપૂર નાખી અને કાચની બોટલમાં નાખી એટલે 3-4 કલાકમાં એ લિક્વિડ થઈ જાય. એ માસ્ક સેનેટાઈઝર તરીકે ઉપયોગ. ગોહર વેદનાહર તેલ, ગમે એવો દુખાવો હોય તો ગાયના છાણનો રસ કાઢી અને એની ઔષધિઓ અંદર થોડી પારિજાત છે, નિર્ગુંડી છે વગેરે ઔષધિઓ સાથે પાક કરી અને એક પ્રકારનું તલનું તેલ જે બનાવવામાં આવે છે, ગમે એવો દુખાવો હોય, મસલ્સ પેન, એને દૂર કરી શકે છે. એને ગો વેદનાહર તેલ કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્લીઝ. દૂધ પાવડર, A2 મિલ્કનો પાવડર, આપણી દેશી ગાયના દૂધનો પાવડર પણ, જેમ કે આ જસદણના રાજા સાહેબ છે એમની ત્યાં આ બનાવેલો A2 મિલ્ક પાવડર છે. એનો પણ ચા બનાવવામાં કે બીજો મીઠાઈઓમાં કે જ્યાં ઉપયોગ કરવો હોય ત્યાં એ મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકાય. A2 પાવડર છે. નેક્સ્ટ પ્લીઝ. A1 પાવડર છે એ જર્સી ગાયનો અને વિદેશી ગાયનો, એનો ઉપયોગ આપણે નથી કરવામાં કારણ કે એની અંદર પોઈઝનસ તત્વ રહેલું. જ્યારે A2 જે દૂધ હોય એની અંદર પોઈઝનસ તત્વ નથી રહેલું, એવું એક ન્યુઝીલેન્ડના સાયન્ટિસ્ટે સંશોધન કરેલું છે. ગો પ્યુસ ટેબ્લેટ, જ્યારે ગાય ડિલિવરી કરે ત્યારે 72 કલાકની અંદર જે દૂધ આવે જેને આપણે ખીરું કહીએ છીએ, ગોળી કહીએ છીએ, એનો સ્પ્રેથી પાવડર કરી અને એનો ત્યાર પછી ટેબ્લેટ અથવા કેપ્સ્યુલમાં ઉપયોગ કરી શકાય છે, જે ઇમ્યુનિટી પાવર વધારવા માટે અને બધા પ્રકારના પોષક તત્વો માટે શ્રેષ્ઠ દવા તૈયાર થાય છે. નેક્સ્ટ પ્લીઝ. દિવાળી વગેરે સમયની અંદર આપણે જુદા જુદા દીવા કરવામાં આવે છે. આ ગાયના છાણમાંથી બનાવેલા દીવા છે. અલગ અલગ પ્રકારની ડાયો અમે વસાવેલી છે. દીવાની ડાય છે, ધૂપની ડાય છે, સાબુની ડાય છે. આ પ્રકારની ડાયોમાં ગૌશાળા વાળાને શીખવાડી અને કંડાની ડાય છે. આવી ડાયોથી આપણે આ ગો પંચગવ્યના અથવા તો ગો પ્રોડક્ટનું ઉત્પાદન કરી શકીએ. નેક્સ્ટ પ્લીઝ. આ કુંડા, ગાય આપણે જે કુંડા જે વાત કરી આપણે ગયા વખતે મિતેલિયા સાહેબની વાત હતી ને પ્રવચનની અંદર, કુંડાની અંદર વનસ્પતિ વાવવાની, તો જો ગાયના છાણ, માટી નાખી અને કોકોપીટ એટલે નારિયેળના પાવડર, છોતરાનો પાવડર, આ ત્રણેય મિક્સ કરી અને કુંડા જો બનાવવામાં આવે તો આખી જિંદગી સુધી અને એ વનસ્પતિનું પોષણ એની અંદરથી ખાતરના રૂપમાં મળતું રહે છે. તો આ રીતે આ ગમલા, કુંડાની ડાય આવે છે, એને ડાય પણ આપણે બનાવી શકીએ. નેક્સ્ટ પ્લીઝ. આ ફિનાઇલ છે. ફિનાઇલ બે પ્રકારની, આ સફેદ ફિનાઇલ છે અર્કમાંથી બને છે, કાળી ફિનાઇલ છે એ ગૌમૂત્રમાંથી એજીટીમાં બનાવી શકાય. આ ફિનાઇલ થી જંતુનાશક થઈ જાય છે, વાતાવરણ પવિત્ર થઈ જાય છે. એટલે ઘરની અંદર બીજી કોઈ ફિનાઇલ કેમિકલ ન વાપરતા આ ફિનાઇલનો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ.
આ છે તકરાસવ, છાશમાંથી બનાવેલી, મેં અગાઉ વાત કરી એ તકરાસવ જે પેટના રોગ માટે ઉત્તમ કામ કરે છે. નેક્સ્ટ પ્લીઝ. ગુલાબ જાંબુ, જુદી જુદી જાતની મીઠાઈઓ પણ આ ગાયના દૂધ અને આ આપણે માવામાંથી બનાવવામાં આવે છે. ગુલાબ જાંબુ. નેક્સ્ટ પ્લીઝ. બિસ્કિટ, જુદી જુદી પ્રકારના જીરાના અને જુદા જુદા ફ્લેવરના બિસ્કિટ પણ આ વેદલક્ષણા જે 1.25 લાખ ગાયો જ્યાં પથમેળા ત્યાં અમે લોકો વિઝિટ કરી હતી, ત્યાં લોકોએ ડેરી પ્રોડક્ટ એ લોકો બનાવે છે સ્વામીજી. નેક્સ્ટ પ્લીઝ. પંચગવ્ય નું મોઇશ્ચરાઇઝ લોશન, જે બોડી લોશન આપણે લગાડીએ છીએ એના બદલે આ જો પંચગવ્ય લોશન લગાડવામાં આવે તો પણ રોગ નિકાર થઈ શકે અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ થતી નથી. નેક્સ્ટ પ્લીઝ. જુદી જુદી જાતના આર્ટિકલ્સ બની શકે છે પંચગવ્યમાંથી. જે રામકૃષ્ણ ટ્રસ્ટ છે ભુજની બાજુમાં કુકુમા, મનોજભાઈ સોલંકી કરીને છે, એ લોકો દર મહિનામાં 13, 14, 15 તારીખની આજુબાજુ 3 દિવસની ટ્રેનિંગ, ખાવું પીવું રહેવું ને ફ્રીમાં, અને દરેક આઈટમો અલગ અલગ શીખવાડે. એની અંદર તો આ ઘડિયાળ બનેલી છે છાણમાંથી, અરીસો બનેલો છે, જુદા જુદા મોમેન્ટો બનેલો છે, જુદી જુદી પ્રકારના તોરણો બનેલા છે, પછી એન્ટી રેડિયેશન ચિપ્સ મોબાઈલની અંદર લગાડવા, કોમ્પ્યુટરમાં લગાડવા બનેલી, આવા અનેક પ્રકાર આર્ટિકલ ત્યાં બનાવીને બધાને શીખવાડવામાં આવે છે ગૌશાળાવાળા. નેક્સ્ટ પ્લીઝ. ગેસ બાયો સીએનજી, જે આપણે બાયો સીએનજી હોય છે એ રીતે આપણે ગો સીએનજી આવે છે. ગાયના ગોબરમાંથી મિથેલ ગેસ છૂટો પડી અને ગો સીએનજી નો ઉપયોગ કરવામાં આવે છે. એ પણ પ્રયોગ સક્સેસ ગયો છે અને ત્યાં આણંદની અંદર ત્યાં હર્ષદભાઈ શાહ કરીને છે એમને અત્યારે ચાલુ કરેલું છે અને ધીરે ધીરે આખા જિલ્લા, દરેક જિલ્લાની અંદર ત્યાં જ્યાં ગૌશાળાઓ છે ત્યાં દરેક જગ્યાએ સીએનજી પંપનું વિચારણા ચાલી રહી છે. નેક્સ્ટ પ્લીઝ. ગોબર ની બનાવવામાં આવતી સ્ટીક એટલે લાકડા, એટલું બધું નુકસાન થઈ રહ્યું છે કે લાકડા ખૂબ જ, આ વર્ષે તો લાકડાનો 2 રીતે ખોદ વાળી ગયો, મરણની સંખ્યા વધી થઈ ગઈ અને વાવાઝોડું. તો એ લાકડાની સબસ્ટિટ્યુટમાં અવેજીમાં શું લઈ શકાય, તો એના માટે આ ગોબરની સ્ટીક લાકડા બનાવવામાં આવે અને એ જો બાળવામાં આવે તો 25% ની અંદર બોડી બળી જાય. એટલે અગ્નિદાહ ની અંદર આ ગોબરના કાસ્ટ નો ઉપયોગ કરવો જોઈએ. એક મશીનથી આ ગોબરના કાસ્ટ બનાવી રહ્યા. નેક્સ્ટ પ્લીઝ. આ એક રાષ્ટ્રપતિ એવોર્ડ વાળા અર્જુનભાઈ કેશોદ જુનાગઢની બાજુમાં છે, એમને એક ભઠ્ઠી ભટ્ટનું સંશોધન કર્યું કે જેની અંદર આ ગોબરના લાકડા કે કાસ્ટ 25% જો નાખવામાં આવે તો અગ્નિ સંસ્કાર થઈ શકે, તો પર્યાવરણને આપણે સુરક્ષિત રાખી શકાય. ગઈકાલે જ પર્યાવરણનો દિવસ હતો. વૃક્ષોને જતન કેવી રીતે, સંવર્ધન કેવી રીતે કરવું અને કેવી રીતે એને બચાવવા, એના માટેના આ એક પ્રયોગ છે. એમને પણ રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો છે. એક ભઠ્ઠી નાની બનાવી, સ્મશાની ભઠ્ઠી, એ 2 થી 3 લાખ રૂપિયામાં બની જાય છે. દરેક ગામે અને ત્યાં જો તાલુકા લેવલ કે નાના ગામની અંદર પણ લોકફાળો કરીને જો આ ભઠ્ઠી રાખવામાં આવે તો પર્યાવરણને ઘણું સુરક્ષિત થઈ શકે એમ છે. નેક્સ્ટ પ્લીઝ. આ પેપર જુદા લેટર પેડ અને વિઝિટિંગ કાર્ડ આ ગાયના છાણમાંથી મારા બનાવેલા છે. જયપુર થી અમે લોકોએ ત્યાં ભીમરાવ શર્મા અને જાગૃતિ શર્મા એની દીકરી આ બંને ત્યાં ફેક્ટરી નાખી છે અને 40 પ્રકારની ગો પ્રોડક્ટ, પેપર પ્રોડક્ટ એને બનાવેલી છે. પોતાનો પ્રિન્ટિંગ પ્રેસ છે. એટલે આની અંદરથી પણ થઈ શકે છે. એક ગાય દરરોજના 2000 રૂપિયાનું આ પેપર ઉત્પાદન આપે છે. ગાયનું છાણ 8 થી 10 કિલો દરરોજ આપણને મળે છે. એની અંદર જો આ પર્યાવરણને સુરક્ષિત એવા વિઝિટિંગ કાર્ડ કે જેની અંદર તુલસીના અને તકમરિયા અને બીજા ગલગોટાના એવા ઝીણા બીજ હોય, એ બીજ અંદર નાખેલા છે અને કાગળ બનાવેલા છે. એટલે આ વિઝિટિંગ કાર્ડ કે કાગળ જો કોઈ ફેંકી દે અને વરસાદ આવે તો એ પણ એની અંદર બીજ ઉત્પન્ન થઈ શકે છે. નેક્સ્ટ પ્લીઝ. જુદી જુદી જાતની મેં આપને વાત કરી 40 જાતની આઈટમો, જેમ ઘડિયાળની અંદર રાખવાની, ડાયરીની અંદર, પોકેટ બુકની અંદર, એ અલગ અલગ પ્રકારની આઈટમો, 40 પ્રકારની આઈટમ આ ભીમરાવ શર્મા જયપુરની અંદર આ ગો પ્રોડક્ટ, ગો પેપર પ્રોડક્ટ ની બનાવી રહેલ છે. નેક્સ્ટ પ્લીઝ. ગો વૈદિક કલર અને વૈદિક ઈટ એ શિવદર્શન શર્મા રોહતક હરિયાણાની અંદર ઉગ્યો હતો. ત્યાં મેં એમને આ પ્રયોગ બતાવેલા હતા. જુદી જુદી પ્રકારના કલર, જે અત્યારે કલર આવે છે બધા કેમિકલ વાળા આપણા ઘરમાં, તો એને બદલે ગાયના છાણના રસ અને સાથે ઓર્ગેનિક વસ્તુઓ જેમ કે
ગેરિક વગેરે નાખી અને પેન્ટ બનાવેલા છે, અલગ અલગ પ્રકારના પેન્ટ. અને ત્યાં એને પોતે પીએચડી છે રસાયણ શાસ્ત્રની અંદર, અને આ ગૌ માતાની સેવા માટે આ પ્રોડક્ટ બનાવેલી છે. નેક્સ્ટ પ્લીઝ. આ શિવદર્શન શર્માજી અલગ અલગ પ્રકારના કલર બનાવેલા, એના શેડ આપેલા છે. નેક્સ્ટ પ્લીઝ. જુદા જુદા પ્રકારના અર્ક ગૌમૂત્ર માંથી બનાવેલા છે, અલગ અલગ રોગ માટે અલગ અલગ અર્ક, વરિયાળી અર્ક, પીડાંતક અર્ક, પુનર્નવા અર્ક, સંજીવની અર્ક, કેન્સર અર્ક, એવી રીતે અર્ક પણ બનાવે છે. નેક્સ્ટ પ્લીઝ. થોડુંક ઝડપથી આગળ વધીએ. હા, ગૌમૂત્ર નો ચંદ્રમા અર્ક. ચંદ્રમા અર્ક એટલે ચાંદની ની અંદર, એટલે ચંદ્રમાં જયારે પૂનમ હોય ત્યારે પૂનમની રાત જાય પછી સવારનું જે પેલું ગૌમૂત્ર આવે એ ગૌમૂત્ર ને એકઠી કરી, અમે ખાસ કરીને શરદ પૂર્ણિમા વગેરે દિવસે હોય ત્યાં અમે ગૌશાળામાં જઈ આવી બધી ગાયોને ખુલ્લી રાખવાની ચંદ્રમાની અંદર, તાકી આખી રાત ચંદ્રમા એના ઉપર જાય. સવારનું સૌથી પેલું ગૌમૂત્ર ઝીલી લેવાનું વાસણની અંદર અને એનો અર્ક કાઢવાનો, એને ચંદ્રમા અર્ક કહેવામાં આવે છે. જે શીતજન્ય બહુ હોય છે, એટલે પિત્તજન્ય વ્યાધિઓની અંદર એનો ઉપયોગ સારો એવો થઈ શકે છે. નેક્સ્ટ પ્લીઝ. નારી સંજીવની, આ એક પ્રકારના વનસ્પતિઓ નાખી અને બનાવેલું ગૌમૂત્ર માંથી એક ફોર્મ્યુલા છે કે જેની અંદર સ્ત્રીના દરેક રોગ મટી શકે આ એક જ દવાથી. નેક્સ્ટ પ્લીઝ. પીડાંતક અર્ક એટલે દુખાવો હોય તો ખાસ કરીને નિર્ગુંડી અને પારિજાત વગેરેના પીડા નાશક ઔષધિઓ નાખી અને એનો પાથ કરી અને એ પાથને ગૌમૂત્ર સાથે ફરીથી પકાવી અને ઔષધિ નિર્માણ કરવામાં આવે છે. પીડાંતક અર્ક. નેક્સ્ટ પ્લીઝ. મેદોહર એટલે કોઈ જાડા થયા હોય તો કેસરનો અર્ક બનાવવામાં આવે છે, તો ચરબી ઓછી કરવા માટે તેનો અર્કનો ઉપયોગ થાય છે. તો આ રીતે ગૌમૂત્રના અલગ અલગ અર્ક. બાલપાલ રસ એટલે બાળકો માટેના કોઈ પણ રોગ હોય એના માટેના બાળ ઔષધિઓ સાથે નાખી અને અર્ક બનાવેલો બાલપાલ રસ કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્લીઝ. આ કામધેનુ અર્ક જ છે, આસવ છે, સોરી આસવ એટલે ગૌમૂત્ર સાથે વિવિધ પ્રકારની ઔષધિઓ નાખી, ગોળ વગેરે નાખી અને બરણીમાં ભરી અને સાથે ધાવડીના ફૂલ કે મોવડાના ફૂલ નાખી અને એને આથો કરી અને ફર્મેન્ટેશન કરી અને આસવ અને હલીશ નામની આયુર્વેદની બે ઔષધિઓ થાય છે. લાંબા સમય સુધી ક્યારેય બગડતી નથી. તો એ ગૌમૂત્રનો કે કામધેનુ આસવ પણ આ ઔષધમાંથી બનાવે, જે વિવિધ રોગની અંદર ખૂબ જ કામ કરે છે. નેક્સ્ટ પ્લીઝ. ઘનવટી, આ રીતે ગાય એનું જે મૂત્ર હોય એને મોટી લોખંડની કડાઈની અંદર ઔષધિ વગેરે નાખી અને એને ઘન કરવામાં આવે અને એને ગોળી બનાવવામાં આવે. એને બોક્સાર ઘનવટી અથવા હલ્દી હરિદ્રા ઘનવટી કેવા અલગ અલગ નામથી આવી ઘનવટી બનાવીને ઉપયોગ કરવામાં આવે છે. ઘણા પ્રકારની ઘનવટી થઈ શકે છે. નેક્સ્ટ પ્લીઝ. પંચગવ્ય ઘૃત, અગાઉ મેં જોયું એ રીતે પંચગવ્ય સાથે મેળવી અને ઘી બનાવી એનો ઉપયોગ કરવામાં આવે છે. એ બધા રોગની અંદર, ખાસ કરીને કેન્સર રોગમાંનો ઘણો ઉપયોગ અત્યારે થઈ ગયો. નેક્સ્ટ પ્લીઝ. પંચગવ્ય મેં અગાઉ વાત કરી છે, ત્રિદોષ અને પંચ મહાભૂતની અંદર દૂર થઈ જાય છે, એ પણ આગળ મેં વાત કરી. નેક્સ્ટ પ્લીઝ. આવી જશે આ નસ્ય પંચગવ્યનું ઘૃત આવી સરસ રીતે જે અત્યારે કૃણાલભાઈ સ્લાઇડ પ્રેઝન્ટ કરી રહ્યા છે, પૂનાના સોલંકી, એમને બનાવેલું આ પંચગવ્ય ઘૃત છે. નેક્સ્ટ પ્લીઝ. વિવિધ પ્રકારના મલમ, ઓઇન્ટમેન્ટ અને વિવિધ પ્રકાર ચામડીના રોગ માટેના આ પંચગવ્યમાંથી નિર્માણ કરવામાં આવે છે. નેક્સ્ટ પ્લીઝ. નેત્ર બિંદુ અને કર્ણ બિંદુ, કાનના કોઈ પણ રોગની અંદર આ કર્ણ બિંદુ જે ખાસ કરીને નેત્ર માટે પલાશ અર્ક સાથે ખાખરાનો અને આનો કર્ણ બિંદુ માટે બિલો વગેરેની અંદર ઉપયોગ કરી ઔષધિઓનો અને નિર્માણ કરવામાં આવે છે, જે કાનના દુખાવામાં કાનના રોગની અંદર ઉપયોગ થાય છે. નેક્સ્ટ પ્લીઝ. ગેંડા ગલગોટા આવે છે, એની અંદર વ્રણ રોપક શક્તિ ઘણી હોય છે, એટલે ઘા કોઈ પણ જાતનો હોય એ રૂજવી નાખે છે. એટલે ગેંદાના રસ નાખી અને ગૌમૂત્રનો અર્ક સાથે એ ગેંદા સ્પ્રે બનાવવામાં આવે. કોઈ પણ ઘા કે વ્રણ કે ડ્રેસિંગ કરવાનું હોય તો એને સેવલેન ડેટોલ એની જગ્યાએ આ ગેંદા સ્પ્રે નો પણ ઉપયોગ થાય. ડિલિવરી પછી
નાભિદાનને કર્તન કરી અને એમાં એન્ટીસેપ્ટિક લોશન લગાડવામાં આવે છે મોઢની અંદર. એને બદલે જો આ સ્પ્રે લગાડવામાં આવે તો એ નુકસાન ન કરે, કારણ કે પેલા એન્ટીસેપ્ટિક બ્લડ સર્ક્યુલેશન મગજ સુધી પહોંચે છે અને માણસને મગજનું ક્ષીણ કરી નાખે છે. એની જે માનસિક અવસ્થા થોડી ઓછી થઈ. એને બદલે આ જો ગેંડા સ્પ્રે નો ઉપયોગ ડિલિવરી રૂમમાં કરવામાં આવે તો શ્રેષ્ઠ પરિણામ મળી શકે છે આવતી જનરેશન માટે. નેક્સ્ટ પ્લીઝ. વિવિધ પ્રકારની કેપ્સ્યુલ પણ બનાવી શકાય છે, કેમ કે અહીં મોરિંગા એટલે આપણે સરગવાની ગૌમૂત્રની અંદર સરગવો વગેરે ઘૂંટી અને એક પ્રકારની કેપ્સ્યુલ બનાવવામાં આવે છે જે જુદા જુદા રોગની અંદર ઉપયોગ થઈ શકે. બંસી ગૌશાળા ગોપાલભાઈ સુતરિયાનો આ લોકોએ કેપ્સ્યુલ બનાવી છે જે ભારતની અંદર એમનો 5 લાખ રૂપિયાનું ઇનામ મળી અને શ્રેષ્ઠ ગૌશાળા અમદાવાદની બાજુમાં આવેલી છે. નેક્સ્ટ પ્લીઝ. પ્રોટીનેક્સ વગેરે પાવડર જે બોર્નવિટા આપણે લઈએ છીએ એની અંદર કોઈ પણ જાતના તત્વો ખાસ હોતા નથી, શરીરને અનુકૂળ ન હોય. એને બદલે આ ગાયના તત્વો પંચગવ્યમાંથી જો આવી રીતે પ્રોટીનેક્સ વગેરે પાવડર વગેરે જો બનાવવામાં આવે તો બાળકો માટે પણ સારું પરિણામ મળી શકે છે. નેક્સ્ટ પ્લીઝ. વિવિધ પ્રકારની મૂર્તિઓ પણ બની શકે. ગણેશજી લક્ષ્મીજીની જે પૂનાની અંદર બનાવે છે જીતેન્દ્રભાઈ જુદી જુદી ડાયના, અને એ જુદી જુદી મૂર્તિ લક્ષ્મીજીની ગણેશજીની વગેરે. આસન બેસવાના આસન છે એ આપણા અશોકભાઈ જાનીના મિત્ર સુરત, ત્યાં એ આસન જુદા જુદા અને જુદા જુદી પિરામિડ છતર એ આ બધી પ્રોડક્ટ બનાવે છે. ગાયની માળા ગો માલા જે આપણે જુદી જુદી માળા હોય છે અને ગો ની માળા પણ બને. ગો કાસ્ટ, ગો ઈંટ, ગો ટોપી, ગોબર ગેસ, સીએનજી ગેસ, ગો ઓક્સિજન પણ ગાયના છાણમાંથી મળે સેપરેટ કરી અને એની પણ એક ફેક્ટરી કરી શકાય એમ છે. ગો નેમ પ્લેટ આપણા નામની નેમ પ્લેટ હોય એ પણ તેની ડાય મળે છે. વિવિધ પ્રકારની પ્રોડક્ટ પેંડા આઈસ્ક્રીમ પનીર શ્રીખંડ એ આગળ મેં બતાવ્યું. નેક્સ્ટ પ્લીઝ. કામધેનુ કૃષિ તંત્ર કિસાન પ્રશિક્ષણ શિબિર એટલે ત્યાં દેવલાપાર નાગપુર RSS નું સૌથી મોટું કેન્દ્ર ભારતનું, અને ત્યાં પંચગવ્યની ગો વિજ્ઞાન અનુસંધાન કેન્દ્ર છે. ત્યાં પણ અમે ગયા હતા અને ત્યાં ગૌમૂત્ર અને છાણમાંથી કેવી રીતે ખેતી કરવા માટે ખાતરો બનાવવા એની પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. ઔષધિની પણ ટ્રેનિંગ અપાય. આ પણ આ સિલેબસ નું એક પુસ્તક છે. નેક્સ્ટ પ્લીઝ. આ જુદી જુદી પ્રકારના ખેતી માટેના બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, અગ્નાસ્ત્ર જે આપણે પાલેકર સાહેબે જે વાત કરી એને પણ પાલેકર સાહેબનો પણ બેઝ ગાયોનો છે. એટલે પંચગવ્ય આધારિત જુદી જુદી ખેતીની પ્રોડક્ટ, ખેતરની અંદર કોઈ પણ રસાયણ ન નાખતા જુદા જુદા પ્રકારના ખાતરો બનાવીને ઉપયોગ કરવામાં આવે તો આપણા શરીર માટે શ્રેષ્ઠ ગણાય છે. નેક્સ્ટ. નંદી. જૂના જમાનાની અંદર નંદીનો સૌથી વધારે પ્રચાર હતો. આપણે ત્યાં નંદી આખા ગામમાં એક હોય અને ગમે તેને ઘેરે જાય, ગમે એના ખેતરમાં જાય, ગમે એને સારામાં સારું ખાવાનું આપે અને એ ગાયનું સંવર્ધન કરી અને સારામાં સારા પાછળા વાછરી પેદા કરી શકતો. હવે એ નંદી અંગ્રેજોએ જોયું કે ભારતનો મૂળ આધાર ગાય છે એટલે સીધી ગાયનું 1860માં સૌથી પહેલું કતલખાનું કલકત્તાની અંદર કર્યું અને નંદીઓની કતલ કરી પછી ગાયોની કતલ કરી. ત્યારે લગભગ 350 કારખાના અંગ્રેજોએ મંજૂર કર્યા. અત્યારે 4000 થી ઉપરના કારખાના કાળા અંગ્રેજોએ મંજૂરી આપેલી છે અને ગાયની દરરોજ 40 થી 50,000 ગાયો અને વાછડાની કતલ થઈ રહી છે. અને ધીરે ધીરે જે આપણે ગાયો હતી, ભારત આઝાદ થયું ત્યારે 33 કરોડ ભારતની વસ્તી હતી અને 34 કરોડ ગાયો હતી, અને અત્યારે આપણી 130 કરોડ ઉપર વસ્તી છે અને ગાયોની સંખ્યા માત્ર 6 થી 7 કરોડ જ છે. દુઃખ સાથે કેવું પડે. અને મોટા મોટા કતલખાનાની અંદર આપણે કહીએ કે મોમેડન લોકો કાપે છે, કસાયો કાપે છે, પણ તમે એના માલિકોના નામ જોવો તો હિન્દુઓ, બ્રાહ્મણો અને ઉચ્ચ વર્ણની જાતિઓ એની અંદર કતલખાનાના પાર્ટનર છે. એ દુઃખની વાત છે. નેક્સ્ટ પ્લીઝ. ધર્મ અર્થ કામ મોક્ષ દાયી અપની દેશી ગૌ માતા. ધર્મ અર્થ કામ અને મોક્ષ એટલે છેલ્લે વૈતરણી નદીનો પાર કર્યું હોય અને મોક્ષ મેળવો હોય તો દેશી ગાયથી પ્રાપ્ત થઈ શકે. નેક્સ્ટ પ્લીઝ. ગુજરાત રાજ્યની અંદર પંચગવ્યનું ઉત્પાદન કરતા જુદા જુદા એડ્રેસ અહીં આપેલા છે, એના વિશે વર્ણન નહીં કરું. નેક્સ્ટ પ્લીઝ. આ વધારાના એડ્રેસ છે.
જે નવા નવા આવેલા એ બધા. નેક્સ્ટ પ્લીઝ. પછી આ ઓરા, વૈજ્ઞાનિક રીતે ગાયનું મહત્વ શું છે? તો ઓરા મીટરથી જો માપવામાં આવે ઓરા, તો સકારાત્મક ઉર્જા અહીં બતાવે છે. તો અલગ અલગ રંગની અલગ અલગ ઉર્જા હોય છે. આ ઓરા, ગાયની ઓરા, ભેંસની ઓરા, ફ્રીજીયન, જર્સી વગેરે અભ્યાસ કરવામાં આવ્યો કે સૌથી સારામાં સારી ઓરા ગાયની છે. એટલે બીજા સ્લાઇડો એ નથી લેતા, ફક્ત ગાયની સ્લાઇડ લીધી. નેક્સ્ટ પ્લીઝ. આ એક વૈજ્ઞાનિક છે, તો એમને એક સંશોધન કર્યું કે ગાયને પરિક્રમા કરવાથી શું કામ થાય છે. ઓરા મીટરથી જોયું તો પેલા જે આપણી ઉર્જા હતી અને 7 પરિક્રમા કરી ઉર્જા કેવી રીતે વધે એના વૈજ્ઞાનિક મશીન દ્વારા. આ કૃષ્ણમૂર્તિ ડોક્ટર છે તામિલનાડુના, એમને પણ ઓરા જોઈ કે વ્યક્તિની ઓરા પેલા કેટલી છે એ ચેક કરી, પછી એને પરિક્રમા કરીને ફરીથી ચેક કરી, તો એ જોવામાં આવ્યું તો એનાથી વ્યક્તિની ઉર્જા પણ વધી જાય છે એવું છે. અને એ ઉર્જા છે અને પછી એને ફૂટ પદ્ધતિથી માપે છે. નેક્સ્ટ પ્લીઝ. મોબાઈલ, કોમ્પ્યુટર વગેરે એન્ટી રેડિયેશન, એટલે આપણે વારંવાર મોબાઈલનો ખૂબ જ ઉપયોગ કરી રહ્યા છે, પણ મોબાઈલની પાછળ જો ગાયની ચિપ્સ જે 10 પૈસા ફક્ત એની કિંમત છે અને ગૌશાળા વાળા 10 રૂપિયા કિંમતમાં વેચે છે, પણ એ 10 રૂપિયા એ ગૌસેવામાં જાય અને ગાય નિભાવે અને કતલખાને જતી અટકે. તો આવી રીતે આપણે આ એન્ટી રેડિયેશન ચિપ્સનો પણ ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ પ્લીઝ. આસન, ગો આસન, જુદી જુદી પ્રકારના આસનો આડાવડા આપી એના કરતા આ ગોમય ઔષધિયુક્ત આસન છે. જે આસનનો ઉપયોગ કરવામાં આવે તો આપણા શરીરની અંદર ઝડપથી ઉર્જાની વૃદ્ધિ થઈ શકે છે. નેક્સ્ટ પ્લીઝ. પિરામિડ, જુદી જુદી પ્રકારના પિરામિડ છે, એ પણ અલગ અલગ. એ મારો મુખ્ય વિષય હતો એશિયાટિક સોસાયટી ફોર અપર સાયન્સીસમાં, પિરામિડ ડિવિઝનનો હેડ હતો. એ પ્રકારના 2 પુસ્તકો પણ મેં લખેલા છે. આ પિરામિડ સાયન્સ આખું બહુ મોટું સાયન્સ છે. ગોમય પિરામિડ જો બનાવવામાં આવે તો એની અંદર પણ ખૂબ જ પ્રકારની એનર્જી મળી શકે છે. નેક્સ્ટ પ્લીઝ. છતર, ઉપર છતર રાખવાનો હોય એ દેવો ઉપર, મંદિરો ઉપર અથવા આપણે ઉપર, તો એ છતરથી પણ આપણને ઉર્જા વધારે ગોમયથી થઈ શકે. નેક્સ્ટ પ્લીઝ. ગો સેવા અને ગોચર વિકાસ બોર્ડ ગુજરાત રાજ્યનું અહીંયા છે કે જ્યાં ગાયો માટેનું બધું વિવિધ કામ થાય છે. ગાયોની સબસિડી આપવામાં આવે છે. એક ગાયને દર મહિને 900 રૂપિયાની સબસિડી જે ગાય પાડનાર હોય એને આપે છે અને વિવિધ પ્રકારની ગાયની ખરીદી માટે પણ અહીં સબસિડી વગેરે આપે છે. પણ હાલમાં આ 2 વર્ષથી આ ડિપાર્ટમેન્ટ બંધ જેવું છે. હમણાં હું ગયા અઠવાડિયે જ ગયો હતો, પણ ત્યાં કોઈ પણ યોજનાઓ અત્યારે ચાલતી નથી. નેક્સ્ટ પ્લીઝ. થોડા મારા સર્ટિફિકેટ છે, એમડી આયુર્વેદ કરેલું છે, આગળ જવા દો. નેક્સ્ટ પ્લીઝ. આ વાઇસ ચાન્સલર દ્વારા પંચગવ્યનું મને સર્ટિફિકેટ. નેક્સ્ટ પ્લીઝ. રેવાશંકર શર્મા, જેમની રટલાઈ ગામ ઝાલાવાડ જિલ્લામાં રાજસ્થાનમાં, ત્યાં જઈને મેં ટ્રેનિંગ લીધી ત્યાંનું. નેક્સ્ટ પ્લીઝ. દેવલાપાર નાગપુર, ત્યાં આગલી રાતે અનિલભાઈની ઘેરે આખી રાત અમે જાગ્યા અને વાતો કરી હતી અને બીજે દિવસે ટ્રેનિંગ લેવા માટે ગયા હતા. ત્યાં 5 દિવસની ટ્રેનિંગ લીધી અને આ પંચગવ્યનો કોર્સ શીખેલા. ચતુર્થી પરિવારની અંદર અહીંયા પણ પંચગવ્યની વિવિધ પ્રકારની શિબિરો કરેલી. સાપુર. નેક્સ્ટ પ્લીઝ. એગ્રીકલ્ચર યુનિવર્સિટીની અંદર એક સંશોધનની ટીમ ઉભી કરેલી છે, જેમાં ડેવલપર વાળા સાયન્ટિસ્ટ, એગ્રીકલ્ચરના સાયન્ટિસ્ટ અને આયુર્વેદ તરફથી હું, અમે સાથે મળીને વિવિધ પ્રકારના સેમિનાર અને સંશોધનનું ત્યાં કામ કરી છે. ડોક્ટર ગોલકિયા સાહેબ છે, ત્યાં તેમને 500 થી વધારે ગૌમૂત્રના નમૂના લઈ અને સુવર્ણ એમાંથી પ્રાપ્ત કરેલું છે. ગોલકિયા સાહેબ ત્યાં સાથે રાખી અને સંશોધન અમે કરી રહ્યા છીએ. નેક્સ્ટ પ્લીઝ. શ્રેષ્ઠ દેશી ગો પંચગવ્ય અનુસંધાન કેન્દ્ર એ ત્યાં આવેલું છે છત્તીસગઢની અંદર, રાયપુરની અંદર. ત્યાંની પણ અમે ટ્રેનિંગ લીધેલી છે. નેક્સ્ટ પ્લીઝ. ટ્રેડિશનલ મેડિકલ અવેરનેસ ફાઉન્ડેશન દિલ્હીની અંદર આવેલી છે. પંચગવ્યની ફાર્મસી છે, ત્યાંનો હું સલાહકાર છું અને ત્યાં વિવિધ પ્રકારની અમે શિબિરો પણ યોજી છીએ. નેક્સ્ટ પ્લીઝ. ટ્રેડિશનલ મેડિસિન છે, આ પંચગવ્યની શિબિરો છે. નેક્સ્ટ પ્લીઝ. સોમનાથ મંદિરે 3 દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો. પંચગવ્યની ઔષધિઓ 600 પેશન્ટને આપી અને તપાસીને ત્યાં નિરંજન વર્માજી આવેલા, ચંદુભાઈ પટેલ, અમે બધા ભેગા થઈ અને વિનુભાઈ કટારિયા જુનાગઢના, શ્રીજી ગૌશાળા, કિશોરચંદ્ર મહારાજ સાહેબની, એમની ઔષધિઓ લઈ અને અમે ત્યાં આ શિબિરો યોજી, નિદાન શિબિર 5 વૈદો સાથે. નેક્સ્ટ પ્લીઝ. બર્ડ કન્ઝર્વેશન પોરબંદરનું છે, આપણા ભરતભાઈ છે પોરબંદર વાળા કિન્નારી મંડળના, એમને ત્યાં શિબિર. નેક્સ્ટ પ્લીઝ.
આત્મા પ્રોજેક્ટ ગવર્મેન્ટ દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લા બેમાં જે એગ્રીકલ્ચર યુનિવર્સિટીનો ઓર્ગેનિક ખાતર બનાવવાનું ત્યારે પ્રવચનો વગેરે હોય, ખેડૂત સાથેની મિટિંગ હોય ત્યારે મને બોલાવે છે. હું જાઉં છું, અડધો દિવસ માટેનો કાર્યક્રમ હોય છે અને ત્યાં અમે અલગ અલગ રીતે ખાતરો કેવી રીતે બનાવવા, જંતુનાશક કેવી રીતે બનાવવા, ખેડૂતોને પ્રોત્સાહન આપી અને સજીવ ખેતીનું પ્રોત્સાહન અને ગાય આધારિત ખેતી માટેનું આયોજન અમે કરીએ. નેક્સ્ટ પ્લીઝ. જુનિયર ચેમ્બર ઉપલેટાની અંદર ત્યાં પણ પંચગવ્યની શિબિર વગેરે રાખેલી હતી. નેક્સ્ટ પ્લીઝ. ગો વિજ્ઞાન પાઠ્યક્રમ ભારત સરકારે સર્વ શિક્ષા અભિયાન નામનો સૌથી પહેલો ભારતનો એક કોર્સ ગો વિજ્ઞાનનો મંજૂર થયેલો છે. ત્યાં મેહુલભાઈ આચાર્ય ગુરુકુલ નામની અમે અરજી કરી હતી. એમાં કોર્સ બનાવનાર અને કન્ડક્ટ કરનાર એમાં મારું નામ છે, રાજુલભાઈ ભટ્ટ છે, એ છે. હવે અમારા ટીમની અંદર કુનાલભાઈ સોલંકી પણ છે. તો આ રીતે અમે કોર્સથી નજીકના ભવિષ્યની અંદર કાયદેસરના ગો પ્રોડક્ટનું બધું આયોજન કરી શીખવાડી અને સર્ટિફિકેટ ભારત સરકાર વતી મળશે, જેથી કરીને એ પંચગવ્ય ચિકિત્સક થઈ શકશે. નેક્સ્ટ પ્લીઝ. એટલે એનું સિલેબસ આપેલું. આ બીજો પણ એ સિલેબસ છે, ટાઈપ 3 બીજું આવી જશે. આ પંચગવ્યની સાઇડ છે જે પંચમહાભૂત અને ત્રિદોષને શાંત કરવા માટેનું આખું વિજ્ઞાન છે આયુર્વેદનું, એ બતાવેલું છે. નેક્સ્ટ પ્લીઝ. વિવિધ પ્રકારની લેબોરેટરીમાં ભસ્મ, ગોમય ભસ્મ, જેમ પેલી મેં તમને વાત કરી કે ભસ્મની અંદર શું કેમિકલ કોમ્પોઝિશન આવેલું છે, રસાયણ, એ આખું એનાલિસિસ નો રિપોર્ટ છે. એ આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે આ ભસ્મ કામ કરી શકે એમ છે. નેક્સ્ટ પ્લીઝ. આ દંતમંજન ની અંદર પણ કેટલા તત્વો આવેલા છે એ બતાવેલું અહીં ચાર્ટ છે, કે જેનાથી આપણને ખ્યાલ આવે કે આ દંતમંજન પણ કામ કરે. એટલે વૈજ્ઞાનિક પૃથ્થકરણને હિસાબે લોકો સમક્ષ આપણે આપશી તો જ નવી પેઢી અને માનશે કે આ પંચગવ્ય શું છે. નેક્સ્ટ પ્લીઝ. આ ઘનવટી, ગૌમૂત્રની જે ઘનવટી બનાવી તો એની અંદર શું કેમિકલ કમ્પોઝિશન થયેલું, ક્યાં ક્યાં તત્વો છે એ બતાવેલું છે. નેક્સ્ટ પ્લીઝ. હવે એન્ડ ઉપર છે. ગોવંશની રક્ષા માટે આપણે શું કરવું જોઈએ? તો ગોવંશની રક્ષા માટે પહેલા તો ગાય પાળવી જોઈએ. ગાય ન પાડી તો ગૌશાળામાં એક ગાયને દત્તક લેવું જોઈએ, દાન આપવું જોઈએ, અથવા ગો હોસ્ટેલ બનાવવી જોઈએ. અમે લોકોએ રાજકોટની અંદર જીનિયર સ્કૂલની અંદર શાળામાં ગૌશાળા બનાવી, એટલે શાળાની અંદર પાછળ ગૌશાળા બનાવી અને ત્યાંનું દૂધ બધા વિદ્યાર્થીઓને પીવા રિસેસમાં અમે આપતા, અને એ રીતે અમે આયોજન કર્યું છે. જયભાઈ મહેતા અને ધર્મેન્દ્રભાઈ મહેતાની સ્કૂલ છે, ત્યાં અમે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા શિક્ષણ મંત્રી દ્વારા 3-4 સ્કૂલોની અંદર આ રીતે શાળામાં ગૌશાળાનું આયોજન કર્યું. તો આ રીતે આપણે આયોજન કરી પંચગવ્યનું ઉત્પાદનનો આપણે ઉપયોગ કરી. ગાયનું દૂધ પીવું તો ગાયનું પીવું, નહીં તો ન પીવું. શરીરને સ્વસ્થ રાખવા માટે કોઈને ભેટ પરિવારની અંદર કઈ આપવું હોય તો આવી પ્રોડક્ટ પણ ભેટ આપીને કરી શકાય. તો ગાયોને પ્લાસ્ટિક વગેરે ખાતી અટકાવી શકાય અને ગાયોને કેવી રીતે જીવાડવી એના માટે ચામડાના ચપ્પલ, ચાંદીનો વર્ક, કોટ, પર્સ, સુટકેસ આવા કોઈ પણ ચામડાની વસ્તુઓનો ઉપયોગ આપણે ન કરો. એટલે ગૌહત્યાને રોકવી જોઈએ. ગૌહત્યા ગાયના આંતરડામાંથી લોકો ઇન્સ્યુલિન પણ બનાવે છે અને ડેક્સોરેજ નામની દવા બનાવે છે. એટલે જેની અંદર બોવિન લખેલું હોય એવી કોઈ પણ પ્રોડક્ટનો આપણે ઉપયોગ ન કરવો જોઈએ, જે ગૌહત્યાનું આપણે નિમિત્ત છે. જુદા જુદા પ્રકારના પીઝા વગેરે બને છે જે ફોરેનની અંદર, એની અંદર પણ સ્વીટ એટલે મીઠા લાગે એના માટે આ ગાયના માંસનો ઉપયોગ કરેલો હોય છે. એટલે એ ગાયનું માંસ ત્યારે પણ ન લેવું જોઈએ એવું WHO પણ હવે કહી દીધું છે. નેક્સ્ટ પ્લીઝ. આભાર.